वितरागाय नमो वितरागाय नमो अरिहंताणम नमो अरिहंताणम नमो सिद्धाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो आयरियाणम नमो उभस्यायाणम नमो वज्जायाणम नमो लोये सर्वसाहूणम नमो लोये सर्वसाहूणम ऐसो पंच नमोकारो ऐसो पंच नमोकारो सर्व पावपणासनो सर्व पावपणासनो मंगलानं च सर्वेषिं मंगलानं च सर्वेषिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी प्रत्यक्ष दादा भगवान ने साक्षी वर्तमाने महाविदेह क्षेत्र में विचरता वर्तमाने महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंधर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंधर स्वामी ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु विश्वहरमान तीर्थंकर साहेबों ने विश्वहरमान तीर्थंकर साहेबों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु 24 तीर्थंकर भगवंतों ने 24 तीर्थंकर भगवंतों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु महावीर भगवान ना शासन रक्षक देवी देवताओ महावीर भगवान ना शासक रक्षक देवी देवताओ श्री मातंग यक्ष श्री मातंग यक्ष अने सिद्धायिका देवी ने अने सिद्धायिका देवी ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु आखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने आखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु अत्यंत भक्तिपूर्वक नमस्कार जगत भरना संत पुरुषों नु योग बल बोलो जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल जगत भरना संत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा
भगवान नो योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नो योग बल समस्त विश्व नो कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नो कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानो निमित्त बनवानी अने कल्याण करवानो करवानो निमित्त बनवानी हम सौ महात्माओने हम सौ महात्माओने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख ने शांति ने पामो जगतना सर्व जीवो सुख ने शांति ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सदगुरु निज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ है सूक्ष्मतम सिद्ध परम गुरु सूक्ष्मतम सिद्ध परम गुरु सत्यम निश्चय वंद्य है सत्यम निश्चय वंद्य है तैत्रिस कोटि देवगण तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम विश्वहितार्थे स्वागतम जग कल्याणकाय यज्ञ में जग कल्याणकाय यज्ञ में मंगलमय द्योतासिसम मंगलमय द्योतासिसम सिद्ध स्वरूपी मूर्तमो सिद्ध स्वरूपी मूर्तमो गलते भूल को माफी दो गलते भूल को माफी दो व्यवहारे सदबुद्धि हो व्यवहारे सदबुद्धि हो निश्चय में अभिवृद्धि दो निश्चय में अभिवृद्धि दो जय सच्चिदान जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी माँ अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के अम सर्वे महात्माओं ने
हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो अने सहायक संजोगो प्राप्त थाओ केवल वितराग चारित्र धारण करी शासन नी रक्षा करवानु उत्कृष्ट प्रकार नु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो। हे श्री अंबे मा हे श्री भद्रकाली मा अमे सौ आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय देवी स्यादवाद वाणी स्यादवाद वर्तन अने स्यादवाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद सर्वे साइंटिस्टो मुमुक्षुओ महात्माओ जिज्ञासुओ आप सर्वने पर्युषण पर्वना प्रारंभमां सौ प्रथम दिवसे आप सर्वने मारा जय सच्चिदानंद सर्व मंगल हो सर्व कल्याण हो जगत कल्याण हो ओम शांति जय सच्चिदानंद स्वामी जी बता तरफ थी तमने पण जय सच्चिदानंद खूब खूब प्रणाम जय सच्चिदानंद पर्युषण पर्व ए आध्यात्मनु पर्व छे पर्युषण पर्व ए मुक्तिनी अनुभूतिनु पर्व छे पर्युषण पर्व ए क्रोध मान माया लोभ ने संपूर्णपणे क्षय करवानु पर्व छे पर्युषण पर्व आधि व्याधि उपाधि मापन समाधिनी अनुभूति करवानु पर्व छे पर्युषण पर्व भीख अने भय थी मुक्ततानी अनुभूति करवानु पर्व छे पर्युषण पर्व ए आपड़ा सब माटे मंगलमय पर्व छे आज पर्युषण पर्व ए देहात्यास मिटावानु पर्व छे आ पर्युषण पर्व ए तमाम प्रकारनी अज्ञानताओने नाश करवानु पर्व छे पर्युषण पर्व एक पोताना जीवननी अंदर उत्तम ज्ञान प्रकाशने प्रगट करवानु पर्व छे पर्युषण पर्व ए सर्वने मुक्ति आपवानु अने पोताने मुक्ततानी अनुभूति करवानु आ पर्व छे पर्युषण पर्व तमाम प्रकारनी मिथ्या ज्ञान मिथ्या दर्शन मोहनीय कर्मने मिटावानु पर्व छे आ पर्युषण पर्व आपणा सर्व माटे उत्तम रीते आध्यात्मिक प्रगति करनारू बने सर्व माटे मंगलमय बने उपकारी अने उपयोगमय बने एज मारा शुभ आशीष आप सर्वने पर्युषण पर्वनी मंगलकारी पर्व भगवान महावीर नु जैनोना 24 तीर्थंकरो माना अंतिम तीर्थंकर भगवान श्री महावीर કે જે ભગવાન મહાવીરનું હાલ અત્યારે ભરત ક્ષેત્રમાં શાસન ચાલે છે એમના નિર્વાણ પછી આ મહાવીરનું શાસન એમના શાસન રક્ષક દેવી દેવતાઓ
શ્રી માતંગ યક્ષ અને શ્રી સિદ્ધાયિકા દેવી ચલાવે છે. આ શાસનમાં જે જે જીવોને મુક્તિના માર્ગે આગળ વધવું હોય એમના માટે આ શાસન રક્ષક દેવી દેવતાઓ શ્રી માતંગ યક્ષ અને શ્રી સિદ્ધાયિકા દેવી સહાયક બને છે. આવા ઉત્તમ અને મંગલકારી પર્વના દિવસે આપણે બધા એવી સુંદર પ્રકારે જ્ઞાન દર્શનની આરાધના કરીએ કે જેને કારણે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન સંપૂર્ણપણે આપણી દ્રષ્ટિમાં ખુલ્લો પડી જાય, મોહ સંપૂર્ણ પ્રકારે મોળો પડી જાય અને પોતાના સ્વ સ્વરૂપની સ્વ અનુભૂતિ માટે સ્વ ગુણોની ભજના માટે નિરંતર આપણે બધા તત્પર બનીએ, જાગૃત બનીએ એવું આ ઉત્તમ પર્વ આપણને બધાને દર વર્ષે કુદરતી રીતે ક્રમમાં પ્રાપ્ત થયું છે. આપણે બધા સદભાગી છે, આપણે બધા સદભાગી છે કે આ કળિયુગની અંદર પણ આપણને ઘેર બેઠા આવા ઉત્તમ પ્રકારના પર્વની ઉજવણીનો ઘેર બેઠા લાભ મળે છે. કારણ કે કુદરત પણ હાલ આપણા માટે વાસ્તવમાં ખરેખર જેને મુક્તિના માર્ગે આગળ વધવું છે એના માટે અનુરૂપ થઈ રહી છે. અને આવું ઉત્તમ પર્વ જે ખરેખર તો આપણને બધાને જે અંતરચક્ષુ ખોલનારું પર્વ છે અને પાંચ ઇન્દ્રિયોથી મોહને કારણે વશ થયેલી જે આપણી દ્રષ્ટિ છે એને નિર્મળ કરવાનું આ પર્વ છે. આ પર્વ એક ક્ષમાપનાનું પર્વ છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા આપીવી અને ક્ષમા માગવી. ઘણી વખત એવું બને છે કે ક્ષમા માગવી એ કદાચ સહેલી હોઈ શકે પણ ક્ષમા આપવી એ અઘરી બની જાય છે. હું કોઈની પાસે મારી ભૂલની માફી માગું એ કદાચ સહેલું હોઈ શકે પણ કોઈને માફ કરવું જેને આપણી સાથે વારંવાર એક જ પ્રકારની ભૂલ કે ભૂલો કરી હોય એને માફ કરવું માણસના અહંકાર માટે ખૂબ અઘરું થઈ પડે છે. આપણી પાસે તો આધ્યાત્મ વિજ્ઞાનની ચાવી છે કે મન વચન કાયાની અવસ્થા માત્ર આપણે બધા તો કુદરતી રચના જોઈએ છે જેને કારણે આપણે આપણા જીવનની અંદર એવો કોઈ પ્રસંગ નથી આવતો કે જે પ્રસંગની અંદર આપણે બધા વ્યક્તિગત રીતે મન વચન કાયા અને તેના દ્વારા થતી ક્રિયાઓ માટે માફી માગવી કે ન માગવી એ આપણો આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય નથી પણ પ્રકૃતિથી મુક્ત રહેવું એ આપણો વિષય છે. પ્રકૃતિને કુદરતી રચના તરીકે જોવું એ આપણો વિષય છે. અને આપણા જીવનની અંદર એવા ઘણા બધા પ્રસંગો આવે છે જે પ્રસંગોની અંદર આપણે એટલી બધી જ્ઞાન અને દર્શનની ભૂલો કરીએ છીએ કે જેને કારણે આપણને ખબર પડતી નથી કે વાસ્તવમાં ભૂલ મન વચન કાયાની છે કે જ્ઞાન દર્શનની ભૂલ છે. કુદરતનો કાનૂન આપણને બધાને બહુ સ્પષ્ટ કહે છે કે કોઈ પણ મનુષ્ય જન્મથી મોત સુધી મન વચન કાયા દ્વારા જે કંઈ પણ કરે છે એના માટે એ દોષિત નથી. કારણ કે એના મન વચન કાયા એ ગયા અવતારના કર્મના પ્રોગ્રામ પ્રમાણે આ મન વચન કાયા દ્વારા વ્યક્ત થાય છે અને માટે એ કર્મના પ્રોગ્રામથી ચાલતો હોવાથી એના મન વચન કાયાથી થતી કોઈ પણ ક્રિયા માટે એ ખરેખર તો દોષિત છે જ નહીં. પરંતુ જો એ ભળી જાય અને ભળી ગયા પછી કર્તા ભાવ કે માલિકી ભાવ ઉત્પન્ન થાય અથવા તો કોઈ પણ વ્યક્તિ સાથેના વ્યવહારમાં કરતા દેખાય અથવા તો માલિકી ભાવ ઉત્પન્ન થાય તો જ આપણી જવાબદારી ઉત્પન્ન થાય છે. બાકી મન વચન કાયા સ્વભાવથી જ પાછલા અવતારના કર્મના પ્રોગ્રામથી બિહેવ કરી રહ્યા છે થ્રુ ધ લો ઓફ નેચર. એમાં આપણે કઈ જ કરી શકતા નથી. રામ કૃષ્ણ કે મહાવીર પણ પોતાના મન વચન કાયા
અને તેમની અવસ્થાઓને બદલી શક્યા નહોતા. પરંતુ ચોક્કસ આપણે આપણું મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન અને મોહની કર્મને અચૂક મિટાવી શકીએ છીએ. મિથ્યા જ્ઞાન એટલે દેહ તેજ હું છું, મિથ્યા દર્શન એટલે મન વચન કાયાને હું ચલાવું છું, મન વચન કાયાથી જે ભોગવાય તે હું ભોગવું છું, મન વચન કાયામાં રહેલું માલિકીપણું અને કરતાપણું, આ બધું દેહાદ, આ બધું મિથ્યા દર્શન છે. અને મોહનીય કર્મ એટલે આત્મા સિવાય પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા આ જગતની અંદર કઈ પણ સુખ છે એવું માનવું, સમજવું, અનુભવવું, આ જ મોહનીય કર્મ છે. આધ્યાત્મ વિજ્ઞાન એ તમામ પ્રકારના મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મને એક જ નામ આપ્યું છે, અજ્ઞાન. અને આધ્યાત્મ વિજ્ઞાન એ અજ્ઞાન કાઢવાનું પર્વ છે. આધ્યાત્મ વિજ્ઞાન એ અજ્ઞાનને સંપૂર્ણપણે ક્ષય કરવા માટેનું પર્વ છે. આવું અદ્ભુત પર્વ જે આપણને બધાને પર્યુષણ પર્વ તરીકે પ્રાપ્ત થયું છે, 8 દિવસ સંપૂર્ણપણે જાગૃત અવસ્થામાં આપણે આ પર્યુષણ પર્વની એવી સુંદર ઉજવણી કરીએ કે જેની અસર ખૂબ લાંબા સમય સુધી જાગૃતિપૂર્વક આપણને બધાને રહે અને એનો જે લાભ છે એ આપણને બધાને મળે. પર્યુષણ પર્વ એ એવું પર્વ છે કે પ્રકૃતિથી પર રહેવાનું પર્વ છે, પ્રકૃતિથી ઉપર રહેવાનું પર્વ છે, આત્માની અંદર સ્થિત થવાનું, સ્થિર થવાનું પર્વ છે, મન વચન કાયાથી મુક્ત રહી આ જગતનું સનાતન સત્ય સમજવાનું, ઉપયોગ કરવાનું, અનુભવ કરવાનું પર્વ છે. આવું અદ્ભુત પર્વ જે કુદરતી રીતે આપણા પ્રત્યેક વર્ષની અંદર આ શ્રાવણ મહિનામાં જે રીતે કુદરતી સેટ થયેલું છે, ગોઠવાયેલું છે, એનો આપણે બધાએ ખાલી લાભ લેવાનો છે. હું આશા રાખું છું કે આપણા બધા સાયન્ટિસ્ટો, મહાત્માઓ, મુમુક્ષુ 8 દિવસ આ પર્યુષણ પર્વનો ભરપૂર લાભ લેશે અને લાભની અસર પોતાને ખુદને થશે, એના આનંદની અસર એને તો થશે જ, પણ એના પરિવારને પણ, એના આનંદ અને ઉત્સાહ અને ઉમંગના વાતાવરણની પણ એક અસર રહેશે. તો આવો આપણે સૌ આ પર્યુષણ પર્વના મંગલ દિવસે સત્સંગનો પ્રારંભ કરીએ કે જેને કારણે આપણા જીવનની અંદર અનેક પ્રકારની જે અવસ્થાઓ આવી રહી છે, અવસ્થાઓ પસાર થઈ રહી છે, અને અવસ્થાઓ સ્થૂળ રૂપે હોય, સૂક્ષ્મ રૂપે હોય, કારણ રૂપે હોય, અથવા તો મન વચન કાયાની કોઈ અવસ્થા રૂપે હોય, આપણા જીવનની અંદર આધ્યાત્મ વિજ્ઞાન સમજવા માટે આપણને કોઈ અડચણ હોય, મુશ્કેલી હોય, આ આધ્યાત્મ વિજ્ઞાન જેમ જેમ આપણે બધા સમજી રહ્યા છીએ, ઉપયોગ કરી રહ્યા છે, અનુભવ કરી રહ્યા છે, એની અંદર પ્રગતિમાં અડચણ રૂપ હોય, તો હું આપ બધા જ સાયન્ટિસ્ટો, મુમુક્ષુઓ, મહાત્માઓને વિનંતી કરું છું કે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ કોઈ પણ વ્યક્તિ આજે આધ્યાત્મ વિજ્ઞાનના નિજા હેઠળ જે પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે એમાં વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ બધા પ્રશ્ન પૂછી શકે છે. મારું કારણ, મારો કહેવાનો મતલબ એટલો જ છે, પ્રશ્ન એવા ટૂંકા અને ટચ પૂછજો જેને કારણે બધા જ મહાત્માઓને એ પ્રશ્ન પૂછવા માટેનો સમય મળે. આપણે બધા ખૂબ જાગૃત છીએ, આવા ઉત્તમ પર્વનો આપણે બધા ખૂબ લાભ લઈએ. બને ત્યાં સુધી પ્રશ્ન એવા પૂછવા જે તમારા પ્રગતિ માટે સહાયક હોય, તમારી પ્રગતિ માટે અંતરાયરૂપ કે બાધક હોય એવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો તમે પૂછી શકો છો. બને ત્યાં સુધી સામાજિક અને ધાર્મિક પ્રશ્નો સામાન્યતઃ મહાત્માઓ પૂછતા નથી હોતા, પણ તમને જાગૃત કરવા માટે જ કહું છું કે એવા પ્રશ્ન પૂછો જે તમારા આધ્યાત્મ વિજ્ઞાનની જે સનાતન સત્યની વાતો છે, જે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના ઉપર આધારિત છે, એની અંદર તમને આ સહાયક થાય એવા પ્રશ્ન પૂછજો જેને કારણે તમારું જ્ઞાન દર્શન
और उज्जवल पने खुल्लो थाय। तो आवो आपणे सब आध्यात्म विज्ञान ना निजायटर पर्युषण पर्व ना प्रथम दिवसे आपणे बधा आध्यात्म विज्ञान ना सत्संगनो लाभ लीए अने एज रीते आपे आपणे बधा आपणा पोताना जीवन ने धर्ममय मंगलमय अने आत्मिक कल्याण रूप बनाईए ए सुभाषीस। हवे वारफरती बधा महात्माओ जिज्ञासुओ अने वारफरती बधा प्रश्न पूछी सके छे अने जेने प्रश्न पूछवो होय ए पोतानो हाथ ऊंचो करजो त्यां आगळ साइन छे एना प्रमाणे अने ए प्रमाणे कोईने ना ख्याल आवे तो फिजिकल हाथ ऊंचो करजो जेथी आपणा एंकर छे ए तमने जोई सके अने तमने एनो प्रश्न पूछवा माटेनो लाभ आपे। ओके जय सच्चिदानंद। જય સચિદાન રમેશભાઈ અને બીજા કોઈને હોય તો પ્લીઝ હાથ ઊંચા કરજો। રમેશભાઈ ટોલિયા જય સચિદાનંદ સ્વામીજી દંડવત પ્રણામ। જય સચિદાનંદ બોલો બોલો પ્રભુ। હવે મહાવીર ભગવાન આપણે પર્વ છે એટલે ભગવાને સત્સાધન તરીકે કાયો શબ્દ જે મુદ્રા બતાવી છે એનો અર્થ શું થાય અને એની પાછળનો એની પાસે જ્ઞાન તો હતું જાત્યાથી છતાં એની પાછળનો કોન્સેપ્ટ શું હોય શકે? એક્ચ્યુઅલી બધા જ તીર્થંકર ભગવંતો નો જે મુદ્રા છે એને વિતરાગ મુદ્રા કહેવાશે। બધી જે મૂર્તિઓ છે એને વિતરાગ મુદ્રા કહેવાશે। એ વિતરાગ મુદ્રામાં એ લોકો એમ જ કહે છે કરતા ભાવે આ જગતમાં કશું કરવાની જરૂર નથી અને આ જગતની અંદર કોઈ પણ પ્રકારની ઇન્દ્રિય જ્ઞાનથી પાંચ જ્ઞાનેન્દ્રિયોથી આ દુનિયાને જોવાની સમજવાની જરૂર નથી। કારણ કે આ ઇન્દ્રિય જ્ઞાનથી જોયેલી વસ્તુ એ રિલેટિવ સત્ય છે એને અંદર સ્પર્શ નથી કરવાની એટલે કે એમની આંખો પણ મોટે ભાગે ઢળેલી હોય છે અને હાથ એકદમ સામ સામી મૂકેલા છે પલાઠી વાળી છે। એમને કહેવાનો મતલબ એટલો છે કે જેને મોક્ષે જવું હોય એને સંસારી કોઈ પણ બાબતમાં ઊંડા ન ઉતરતા પોતાના આત્માની અંદર સ્થિર થઈ અને આ જગતને કુદરતી રચના રૂપે બસ માત્ર નિહાળ્યા કરવું કે જેને કારણે આપણા જ્ઞાન અને દર્શનના ઉપયોગમાં કોઈ પણ જગ્યાએ વિક્ષેપ આવે નહીં। બરાબર એટલે આ મૂળ કાયો ઉસર એટલે એનો મૂળ અર્થ સમજાવો ને। એનો અર્થ એટલો છે કે માણસ પોતે દિવસે દિવસે જયારે મુક્તિના માર્ગમાં આગળ વધી રહ્યો છે ત્યારે એ દેહાધ્યાસથી મુક્ત થઈ અને આત્માની વેલ્યુ સમજતો થાય આત્માને ધીમે ધીમે અનુભવ કરતો થાય દેહાદ્યાસ ધીમે ધીમે ખલાસ કરતો થાય અને ઇન્દ્રિય જ્ઞાન છે એની વેલ્યુ આ પાંચ જ્ઞાનેન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિને મન વચન કાયા સહિત બધાની વેલ્યુ ધીરે ધીરે ઝીરો કરતો જાય અથવા તો સમાપ્ત કરતો જાય અથવા તો દરેક સંજોગોને આવતાની પણ જતા જોતો જાય જેને કારણે સંજોગો સ્વભાવથી સમાપ્ત થઈ રહ્યા છે। આ જુએ એટલે એમાં એને રાગ દ્વેષ કરવાની કોઈ કારણ નથી। અમારા જ્ઞાન દર્શન માં નિરંતર વધારો થાય એવા આશીર્વાદ આપો પ્રભુ। અને એક પ્રશ્ન એ છે કે પંચમહાવ્રત આપણે અધ્યાત્મ વિજ્ઞાનની દ્રષ્ટિએ પંચમહાવ્રત વ્યવહારિક સત્ય છે તો મહાવીર ભગવાને એને આપેલા છે કે કેવું તું પહેલા એ મારે જાણવું છે પ્રભુ। એવું છે કે સત્ય અહિંસા અચૌર્ય અપરિગ્રહ અને બ્રહ્મચર્ય આ પાંચ મહાવ્રત એ પંચમહાવ્રત છે એ પાંચે પાંચ મહાવીરની પરંપરામાં જ વ્યક્ત થયેલા છે। આ પરંપરા આ પાંચ મહાવ્રત
एक मन वचन कायाना उत्तम चारित्र नू प्रतीक छे उत्तम चारित्र नू प्रतीक छे परंतु ए चारित्र कोणा माटे हतुं के जे लोको साधु छे जे लोको त्यागी जीवन जीवे छे एना माटे आ उत्तम हतुं कारण के ए लोको ने संसार नी अंदर लोको साथे साधना पण करवानी अने लोको साथे पण पोते पोताना उपदेश कहो प्रवचन कहो द्वारा मार्गदर्शन आपवानुं અને માટે એ લોકોના જીવનમાં સત્ય હોવું જોઈએ અહિંસા વાળું આચરણ હોવું જોઈએ એટલે સત્ય અહિંસા કોઈ દિવસ અચૌર્ય અચૌર્ય એટલે કોઈને પણ પૂછ્યા વગર વસ્તુ વાપરવી કે ન લેવી જોઈએ પરિગ્રહ બિલકુલ મિનિમમ રાખવાનો હોય જરૂરિયાત પૂરતો જ અને બ્રહ્મચર્યનું પાલન એ લોકો માટે અગત્યનું છે આપણા માટે સંસારી વેશે સંસારી અવસ્થામાં આપણે બધાને આધ્યાત્મ વિજ્ઞાન પ્રાપ્ત થયું છે એટલે પાંચ મહાવ્રત જેને સહેજાસે જ પઢાતા હોય એને તો ઉત્તમ છે એમાં કોઈ પ્રશ્ન નથી પણ પાંચ મહાવ્રત મન વચન કાયા દ્વારા પઢાતા હોવાથી આપણે એમને તો કુદરતી રચના તરીકે જ જોવું અને જો પાળી શકાતા હોય તો એ ઉત્તમ છે ન પાળી શકાતા હોય તો અફસોસ ના કરવો પણ પ્રકૃતિના ઉદયમાં નથી લાયા ખ્યાલ આવ્યો પણ એને કુદરતી રચના જોવાના કારણ કે આપણે પ્રકૃતિના પક્ષને મજબૂત નથી કરવો આપણે તો પ્રકૃતિના પક્ષમાં એટલું જ કુદરતને કહીએ છીએ અમને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ અને આમ જોવા જઈએ તો તમામ અનુભવી જ્ઞાનીઓ અને તમામ મુક્ત પુરુષોના તમે જીવન જેશો તો લાસ્ટ બર્થમાં પણ એ લોકોના જીવન સંઘર્ષમય હતા અને એ લોકોના જીવનમાં પણ હિંસા હતી મેરેજ લાઈફ હતી અને બીજા બધા રાજપાટના વૈભવને આ બધું હતું છતાં પણ એ લોકોનો મોક્ષ તો અટક્યો નથી એટલા માટે કહેવાનો મતલબ એટલો છે કે જો એવું ચારિત્ર ઉત્તમ આપણે ઉદય કર્મમાં લાયા હોય તો શ્રેષ્ઠ છે જ એમાં કોઈ ક્વેશ્ચન કરવાની જરૂર નથી પણ એના માટે એટેન્શન આપવાની જરૂર નથી એટેન્શનમાં તો મન વચન કાયાથી મુક્ત રહેવું તે જ છે અને મન વચન કાયાની અવસ્થાઓને કુદરતી રચના જોવું એ જ આપણા માટે શ્રેષ્ઠ માર્ગ છે જ્ઞાન અને સમ્યક જ્ઞાન ને સમ્યક દર્શનનો કારણ કે જો તમે પ્રકૃતિના પક્ષમાં ઊંડા ઉતરશો અને પ્રકૃતિને એવી રીતે બનાવવા પ્રયત્ન કરશો તો વળી પાછો તમારો દેહાધ્યાસ મજબૂત થશે એટલે આપણે દેહાદ્યાસ મજબૂત નથી કરવો આપણા દેહની પ્રકૃતિ એટલે કે મન વચન કાયની પ્રકૃતિ જે બી હોય એવી પણ આપણે કુદરતી રચના જોવી છે કારણ કે મન વચન કાયા આપણે નથી મન વચન કાયાને ચલાવનારા પણ આપણે નથી મન વચન કાયા જે ભોગવી રહ્યું છે એ ભોગવનારા પણ આપણે નથી તો પછી અને મન વચન કાયા સ્વભાવથી પ્રત્યેક સમયે મરી રહ્યા છે એવા મન વચન કાયાથી મુક્ત રહેવું એ મુક્તિ માટે શ્રેષ્ઠ માર્ગ છે એને સુધારવું બદલવું ફેરવવું એ પ્રયત્ન કરવું એ ઇનડાયરેક્ટલી શુભ દેહાધ્યાસને વધારનારો છે સમજાવ્યું આપને હા પ્રભુ બરાબર સમજાયું પણ કોઈનામાં આચરણમાં પાંચ મહાવ્રત લઈને આવ્યું હોય તો એ સારી વસ્તુ છે ઓકે બરાબર છે પણ એના હિસાબે આપણે કઈ કોપી પેસ્ટ કરવાની જરૂર નથી આપણે જ્ઞાન બિલકુલ નહીં જ્ઞાન આપવાની જરૂર છે બિલકુલ ઓકે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ અને ખૂબ ખૂબ તમને આશીર્વાદ બસ આ પર્યુષણ પર્વમાં આપણે એવું સુંદર જ્ઞાન દર્શન પ્રાપ્ત કરો કે જેથી બાકીનું જીવન જ્ઞાન દર્શનથી તમારું ઉત્તમ રીતે ચાલ્યા કરે બસ એ જ મારા આપને અને આપના સમગ્ર પરિવારને શુભાશીષ છે જય સચ્ચિદાનંદ પ્રભુ કોટી કોટી વંદન નિમેશભાઈ અનમ્યુટ જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ સ્વામીજી મારો પ્રશ્ન એ છે કે આપણે દરેક સંજોગોમાં હું છ તત્વોને જુદા રાખવાનો પ્રયત્ન કરું છું તો મારે ખાલી એ જાણવું હતું કે
કે આ જે છ તત્વો છે અને દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ ને ભાવિ છે, તો આ બંનેની અંદર શું ફરક છે? છ તત્વ અને સનાતન કહેવાય અને દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ અને ભાવિ એ સંજોગોના માટે છે. કોઈ પણ સંજોગ કોઈ પણ વાંધો એ રૂપકમાં ક્યારે આવે? તો કે દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ અને ભાવિ આ પાંચ સમવાય કારણ ભેગા થાય ત્યારે કાર્ય થાય. પણ એ કાર્ય થાય એની અંદર છ એ છ તત્વો સમાયેલા છે. સમજાયું? હા. એટલે સ્વામીજી આપણે તો છ તત્વ આપણે છ તત્વ પર જ વધારે પુરુષાર્થ કરવાનો છે ને, આપણો છેલ્લો પુરુષાર્થ એ જ છે ને? હા, છ તત્વો પર પુરુષાર્થ એટલે શું? સિમ્પલ સમજો, આ દુનિયા છ તત્વથી બની છે, છ તત્વથી ચાલે છે. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિના મન વચન કાયા છ તત્વના બનેલા છે અને એની બધી જ અવસ્થાઓ છ તત્વ વાળી છે. એનાથી બીજું કશું આ દુનિયામાં છે નહીં. સમજાય છે? એટલે આ અલ્ટિમેટ છે અને એ છ તત્વથી ચાલતા મન વચન કાયામાં આ જે અવસ્થાઓ આવે છે એ પાંચ સમવાય કારણોથી બનેલી છે. સમજાયું? હા. એટલે અવસ્થા માટે પાંચ સમવાય કારણો, બાકી છ તત્વો બધી અવસ્થાઓમાં સમાયેલા જ છે. બરાબર. એના વગર કોઈ અવસ્થા હોઈ શકે નહીં. ચેતન હોય, જળ હોય, ગતિસહાયક હોય, સ્થિતિ સહાયક હોય, ટાઈમ હોય અને સ્પેસ હોય, બધી અવસ્થામાં હોય જ. એના વગર કોઈ અવસ્થા હોય જ નહીં. હા સ્વામીજી. અને સ્વામીજી મારે બીજું એ પૂછવું હતું કે મેં નક્કી કર્યું હોય કે એક કલાક મારી પાસે કોઈ ફાઇલ નથી અને મારે નિરંતર છ તત્વોને જુદા જોવા જ છે અને કોઈ ફાઇલ પણ નથી, છતાં પણ હું નિમેશના મન વચન કાયામાં તન્મય આકાર થઈ જાઉં, તો એ હું લઈને આવ્યો હોઉં કે કેમ કે એક મીન્સ કે એમાં જે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મામાં મારે ભળી જ જવાનું છે એ હું લઈને આવ્યો હોઉં કે એ મારો પ્રમાદ છે? પહેલી વસ્તુ એ કે છ તત્વનું અભ્યાસ કરતા પહેલા આપણા મન વચન કાયાને પહેલા કુદરતની રચના જોતા શીખી જાઓ. સમજાય છે? આપણા મન વચન કાયા એ કુદરતી રચના છે. એની રચના બધી અવસ્થાઓની રચના કુદરત કરે છે, માટે કુદરતી રચના. મન વચન કાયાનું ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે અને એની બધી અવસ્થાઓ પણ કુદરતી રચના છે. એ કુદરતી રચના આપણને બરાબર સમજાય પછી બીજું સ્ટેપ લેવું કે આ કુદરતી રચના કુદરતી કાનૂન પ્રમાણે છે, કોઈની સ્વતંત્ર શક્તિથી નથી. અને કુદરતનો કાનૂન અને કુદરતી રચના જે છે એની અંદર આ છ એ છ તત્વો અવસ્થામાં સમાયેલા છે. તત્વ તેના તેજ રહે છે, ખાલી અવસ્થાની ઉત્પત્તિ અને નાશ થાય છે. અવસ્થા ક્યારે ઉત્પત્તિ કે નાશ થતી નથી. અવસ્થા તો તત્વો તો અવસ્થામાં ભોગવટા માટે સહાયક બને છે બસ. એટલે છ એ છ તત્વો આત્મા નહી, છ એ છ તત્વો આમ તો કેટાલિસ્ટ છે, કારણ કે એમની ઉત્પત્તિ કે નાશ થતો નથી, પણ એ અવસ્થાને ભોગવટા માટે સહાયક બને છે. અને છ એ છ તત્વો છે એને કુદરતી કાનૂન કુદરતી રચનાનું મૂળ આપે છે કર્મના ફળરૂપે. જ્યારે આપણે કુદરતી રચના કહીએ છીએ. ખીચડી કરતા પણ સહેલો છે ને, એ હવે મને છેલ્લા દોઢ મહિનાથી મને અનુભવમાં આવી રહ્યો છે. કારણ કે એમ આટલા વખત સુધી હું મારા મન વચન કાયાની એમાં જ વધારે મારો પુરુષાર્થ જતો હતો, પણ આપણે જે છેલ્લામાં છેલ્લું વિજ્ઞાન કે જે મર્મ કાઢીને આપ્યો દાદા, જે વિજ્ઞાન ખોલ્યું એમાં જે આપે છે વિજ્ઞાનમાંથી જે મર્મ કાઢી આપ્યો અને આજે છેલ્લા દોઢ મહિનાથી ખૂબ જ હળવું થાય છે અને
ખરેખર લાગે છે કે હવે 100% મોક્ષ ખીચડી કરતા પણ સહેલો જ છે સ્વામીજી. જી જી જી. આપ ક્યાંથી બોલો છો? સ્વામીજી હું સુરત થી બોલું છું. મેં આપની સાથે મેં વોટ્સએપ પર વાત થયેલી સુરત થી. મેં સ્વામીજી કીધેલું એક પ્રશ્ન કે જયારે મેં કીધેલું સાહેબજી કે મેં જયારે મેં સિમંદર સ્વામી ભગવાન નું આ સાંભળેલું જયારે જોયેલું ને કે 20 તીર્થંકર ભગવાન નું ચેવન કલ્યાણક જન્મ કલ્યાણક દીક્ષા કલ્યાણક દીક્ષા કલ્યાણક અને નિર્વાણ કલ્યાણક. સ્વામીજી મેં કીધેલું ને કે મને સ્વામીજી એમ થાય કે બાકીના ચાર તો સમજ્યા પણ કેવળ જ્ઞાન કેવળ જ્ઞાન કલ્યાણ કેવળ જ્ઞાન બી કેવી રીતે ફિક્સ હોય શકે? તો પુરુષાર્થ નામની વસ્તુ જ નહીં રહી. જયારે આપને નતો આપના સત્સંગ નતો સાંભળતો ત્યારે આ પ્રશ્ન ઉભો થતો હતો કે કેવળ જ્ઞાન બી જો ફિક્સ હોય તો પુરુષાર્થ ક્યાં રહ્યો? પણ આપના સત્સંગ સાંભળીને આ જે ઉઘાડ થઈ ગયો કે ભાઈ આ કેવળ જ્ઞાન બી ખાલી પરિણામ જ છે એમ કે ને કેવળ દર્શન જ પુરુષાર્થ કરવાનો છે. એ જે સાંભળી છે કે આ છેલ્લામાં છેલ્લું આનાથી આ ફોડ તમારા સિવાય એમ નથી લાગતું કે ક્યાંય બી આવી વસ્તુ છેલ્લામાં છેલ્લી જાણવા મળી શકે સાહેબ સ્વામીજી. બસ સ્વામીજી ખૂબ આશીર્વાદ આપો કે નિરંતર છ તત્વ દરેક સંજોગમાં છ તત્વ જુદા જોઈ શકું એવી પરમ શક્તિ આપો. ખૂબ ખૂબ પ્રગતિ કરો. મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. વિનોદભાઈ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બોલીએ પ્રભુ. સ્વામીજી દાદાજીને જો 5 આજ્ઞા દી હતી પહેલી ઓર દૂસરી આજ્ઞા કનુ દાદાજી કે ટાઈમ પર સત્સંગ મેં કઈ દફે એસા પ્રશ્ન ખડા પ્રશ્ન હોતા થા ઓર વો બતાતે થે કે જો હૈ જો જો રિલેટિવ કી આજ્ઞા હૈ વો પહેલે દી થી વો નંબર 1 થી ઓર જો રિયલ કી આજ્ઞા વો નંબર 2 થી તો ક્યાં કહેના ચાહતે થે મુજે કભી વો ક્લિયર ઠીક સે સમજ મેં નહીં આયા કે ભઈ જો હૈ ઉસસે કે વ્યવહાર ઇમ્પોર્ટન્ટ હૈ તો ઉસસે ક્યા મતલબ હૈ ઉસકે આધ્યાત્મ વિજ્ઞાન કે અંદર ઉસકો આપ કૈસે કોરિલેટ કરતે હૈ? જ્ઞાની પુરુષ દાદા ભગવાન કી જો આજ્ઞા થી ઉસમે સબસે પહેલી આજ્ઞા થી રિલેટિવ સત્ય ઓર સેકન્ડ થી રિયલ સત્ય. તો રિલેટિવ કા મતલબ હોતા હૈ રિલેટિવ એન્ડ રિયલ. તો રિલેટિવ કા મતલબ હોતા હૈ સબસે પહેલે હમકો એ 5 જ્ઞાનેન્દ્રિયો સે જો અનુભવ મે આયેગા ઓર આંખ સે જો દિખેગા વો તો રિલેટિવ હી રહેગા ને. સબસે પહેલે રિલેટિવ દિખેગા. રિલેટિવ કે અંદર રિયલ યાને શુદ્ધ આત્મા દેખના હૈ તો સબસે પહેલે ફિઝિકલ ફોર્મ મે ટેમ્પરરી દિખેગા ઓર ફિર જ્ઞાન ચક્ષુ સે હમકો રિયલ દેખના હૈ. તો કહેને કા બોલે પહેલી આજ્ઞા રિલેટિવ સેકન્ડ રિયલ. અભી રિલેટિવ કા મતલબ રિલેટિવ કા મતલબ હોતા હૈ અગર અવસ્થા હી નહી હોતી હૈ તો આપ ક્યા દેખોગે? અવસ્થા હૈ તભી તો આત્મા હૈ. ઇસ બ્રહ્માંડ મે કોઈ ભી આત્મા મન વચન કાયા કે બિના નહી હોતા હૈ. તો ઇસીલિયે અવસ્થા તો રહેગી મગર અવસ્થા પહેલે દિખેગી ક્યુંકી વો સોલ સ્વરૂપ હૈ ઓર તત્વ હૈ વો દેખને કે લિયે અપની જાગૃતિ ચાહિયે પુરુષાર્થ ચાહિયે અનુભવ ચાહિયે. તો કહેને કા મતલબ યે હૈ કે આત્મા દેખને કે લિયે પુરુષાર્થ કરને કી જરૂરત હૈ મગર પહેલે જો દેખતા હૈ વો રિલેટિવ હૈ. રિલેટિવ ઇસીલિયે કહા કે આપકો રિયલ કા અનુભવ કરના હૈ રિલેટિવ કા નહી ક્યુંકિ રિલેટિવ તો સ્વભાવ સે વિનાશી હૈ. આજ તક હમ આત્મા કો તો ધર્મ કે માધ્યમ સે હમ આત્મા કો તો માનતે થે મગર પૂરી લાઈફ રિલેટિવ કી હી વેલ્યુ રિયલ કી તરહ કરતે થે. હમ અપને મન વચન કાયા કે જીવન કો હી રિયલ લાઈફ માનતે થે. અભી આધ્યાત્મ વિજ્ઞાન કે માધ્યમ સે આપકો માલૂમ હુઆ કે મન વચન કાયા સે જો હમારા જીવન ચલ રહા હૈ વો તો અપને આપ સ્વયંભૂ હી ખતમ હો રહા હૈ ઓર ઉસકા ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર વો તો કુદરત હૈ ઉસમે હમકો ક્યા કરના હૈ યા હમ ક્યા કર સકતે હૈ કુછ ભી નહીં કર સકતે હૈ. તો હમારા પુરુષાર્થ ક્યા હોના ચાહિયે? મન વચન કાયા ઓર ઉનકી અવસ્થા કો કુદરતી રીતના દેખ કે આત્મા કી અનુભૂતિ કી ઓર આગે બઢના હૈ ઓર ઇસકે બીચ મે જો રોંગ બિલીફ રૂપી અજ્ઞાન હૈ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ઓર મોહને કર્મ રૂપી જો અજ્ઞાન લેકર આયે હૈ ઘાતી કર્મ કે રૂપ મે ઇસકો સિર્ફ સમ્યક જ્ઞાન સમ્યક દર્શન
और निर्मोही दृष्टि से इसको इरेस करना है, यही हमारा पुरुषार्थ है। मगर प्रकृति से दृष्टि से पहले हमको प्रकृति ही दिखेगी, इसलिए रिलेटिव सत्य पहले बताया। आज तक हम धर्मों के माध्यम से रिलेटिव और रियल अलग नहीं कर सके थे। हम ये मानते थे कि हमारे पास आत्मा है या मैं आत्मा हूँ, ऐसा मानते थे, मगर जीवन को भी हम रियल ही मानते थे, रिलेटिव नहीं मानता है। ज्ञानी पुरुष दादा भगवान की एक बड़ी महानता है कि उन्होंने रिलेटिव और रियल दोनों को अलग करके रियल की वैल्यू बताई और रिलेटिव की वैल्यू गौण कर दिया। रिलेटिव का मतलब विनाशी, रिलेटिव का मतलब कुदरती रचना, रिलेटिव का मतलब टेम्पररी है, रिलेटिव का मतलब अपने आप स्वयंभू खत्म हो रही है, इसमें इंटरेस्ट लेने की जरूरत नहीं है। समझ में आया? जी जी समझ। ओके ओके। इसमें जो मैं कुछ दिन पहले इसका विचार कर रहा था, तो इसमें जो आप बताते हैं कि भी जो है जो सिक्स एलिमेंट्स को देखने का पुरुषार्थ करना है, तो उसमें सिक्स एलिमेंट्स को अलग अलग देखने का तो मैंने पुरुषार्थ नहीं किया, लेकिन मुझे ऐसा समझ में आता है कि भी जो है पहले ये छह एलिमेंट्स थे अपने तत्व रूप के अंदर थे, बिल्कुल मतलब एलिमेंटल फॉर्म के अंदर, लेकिन जो भी अवस्था के अंदर मैं, क्योंकि उससे मिल गया उससे मैं अलग से नहीं देख पाया था, तो उस कारण जो एलिमेंट्स जो थे वो सब चार्ज हुए थे, तो आत्मा रूप से तो मैं अलग था ही और बाकी एलिमेंट्स भी अलग थे, लेकिन क्यों वो मिलने की वजह से अब जो है ये अवस्था सारी खड़ी हो गई है। वो जो एलिमेंट्स थे वो एलिमेंट के रूप में थे सब, वो अब अवस्था के रूप में सारे खड़े हो गए हैं, तो उस अवस्था को वो पहले के जो एलिमेंट्स थे वो अब एक अवस्था रूप में खड़े होने से उसको जो मैं जो रियल के रूप में दिखते हैं जो अवस्था, तो उसको खाली अवस्था के रूप में देखना है कि पहले के एलिमेंट्स को जो खड़े हुए हैं, तो जो आत्मा तो पहले थी अलग वो अभी भी अलग है, लेकिन जो बाकी के पांच एलिमेंट्स थे वो अब एक अवस्था के रूप में मन वचन काय के रूप में मेरी या किसी दूसरे की, तो उसको उस तरह से अलग करके देखते रहें, और तो मैं अलग हूँ और वो अवस्था अलग है। तो ये एलिमेंट्स की जो छह एलिमेंट्स को इसी तरह से देखना है या उसमें भी अलग से करके देखना है? नहीं, अभी तो मैंने कहा ना कि अभी तो आपको फाइव एलिमेंट्स की अवस्था बनी हुई है और आत्मा इसमें कैटलिस्ट होता है, अवस्था की उत्पत्ति और नाश होती है, और आत्मा तो स्वभाव से ही कैटलिस्ट है, और अवस्था जो होती है ये अवस्था में ये बाकी के पांच तत्व है उनकी बिगिनिंग और एंड तक इसको सहाय करता है। तत्वों का नाश नहीं होता है, मगर अवस्था में वो सहायक बनता है। मगर अभी हमको इसमें ज्यादा ध्यान नहीं देना है, लक्ष्य में रखना है, हमारा अभी ध्यान पक्का करना है हर अवस्था को, स्थूल सूक्ष्म और कारण तीनों अवस्थाओं को, हमारी और कोई भी प्रकृति जो दुनिया में दिखती है, समझ में आती है, अनुभव में आती है, इसको सिर्फ कुदरती रचना देखो, और कुदरती रचना कुदरती कानून से है, कोई व्यक्ति की मर्जी से या किसी की स्वतंत्रता से नहीं है, इतना भी देखोगे तो अभी आपके लिए बहुत अच्छा है, क्योंकि इससे आपकी दृष्टि अकर्ता बनेगी, मालिकी भाव से मुक्त रहेगी, और दुनिया में कोई भी व्यक्ति चाहे आपकी प्रकृति है चाहे सामने वाली प्रकृति है वो आपको दोषित नहीं देखेंगी। कहीं समय ऐसा हो जाता है लाखों लोग हजारों लोग कोई अवस्था में नेचुरल डिजास्टर में या तो मेन मेड सिचुएशन में वॉर के अंदर मर जाते हैं, हम एक दूसरे को प्रॉब्लम और क्लेम करते हैं, मगर हमको ये मालूम नहीं कि अवस्था भी कुदरत ने ही बनाई है, और इंसान तो निमित होते हैं, जैसे बच्चे को जन्म देने के लिए भी निमित बनते हैं इंसान, ऐसे मारने के लिए भी निमित बनते हैं, मगर ये रचना किसकी है? कुदरत की है। क्यों है? यही कुदरत का कानून है। क्यों कानून बनाए? क्योंकि इसी प्रकार से कर्मों के भुगतान है। तो ये जब साइकिल समझ में आ जाएगी तो न राग होगा न द्वेष होगा, और आप स्वस्थ और सहज रह सकोगे, और आप ऑब्जर्वर ही बनते रहोगे, आप इसमें डूअर और ओनर या इसमें इन्वॉल्व होके अच्छा बुरा सोचने की फिर कोई आवश्यकता आपको नहीं रहेगी। जी जी, यही यही इंटेंशन है और कुछ नहीं है। अभी तो छह तत्व तो आपको नहीं दिखेंगे,
मगर लक्ष्मी रखने का है, दैट्स कि कोई भी अवस्था जैसे दुनिया छह तत्वों से बनी है, छह तत्वों से चलती है, ऐसा मन वचन काया और उनकी अवस्था भी छह तत्वों से ही बनी है और छह तत्वों से चलती है, ऐसा हमको लक्ष्मी रखना है बस। मगर अभी ज्यादातर फोकस करना है सभी अवस्थाओं को कुदरती रचना देखो। अगर ऐसा देखेंगे तो डूवरशिप ओनरशिप रहेंगे नहीं, ब्लेम और क्लेम नहीं रहेंगे, फिर मेरी गलती तुम्हारी गलती ये सब्जेक्ट नहीं रहेगा, ये मेरा है तेरा है ये जागृत दृष्टि में वो सब्जेक्ट नहीं रहेगा और आप रियल में ऑब्जर्वर रह सकोगे जी। दैट इज द इंटेंशन। ठीक है, अगर समय हो तो मुझे और थोड़े प्रश्न है, नहीं तो बाद जरूर बाद में और किसी का है तो लेते, नहीं तो बाद में आपको दोबारा आपको नाम दिया नाम बुलाया जाएगा। ओके जी, जय सच्चिदानंद, थैंक यू विनोद भाई। शोभा बेन जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद। हाँ स्वामी जी, पहला મારો પ્રશ્ન છે કે પહેલા મને જ્યારે દ્રષ્ટિ નહોતી મળી ત્યારે મને ચરણ વિધિ કે પ્રતિક્રમણ કે કશું જ કરવું નહોતું ગમતું, બરાબર જરાય નહોતું ગમતું, બહુ જ રૂપ જ લાગતું હતું। પછી તમારી પાસેથી દ્રષ્ટિ મળી એટલે મને એટલે થોડાક ટાઈમ તો નહોતું કર્યું પણ અત્યારે ચરણ વિધિ સમજમાં આવવા મળી, એટલે ચરણ વિધિ હવે આ પ્રકૃતિ કરે છે, ચરણ વિધિ ગમે છે પ્રકૃતિમાં, તો એમાં આજે આ છ મહાવ્રતોના ભંગે કરી 18 પાપસ્થાનો કોઈ કરીને જે કાંઈ અપકાર્ય અભક્તિ બધું આવે છે માફી માંગવાનું, તો હા એમાં હું મને સમજાય ને એવું કહું છું, તમે મને કહેજો રાઈટ છે કે નહીં એમ। તો મને એમાં એવું લાગે કે ભગવાન, હમણાં તમે કીધું એમ ભગવાનને તો એ બધું પરિણામ વાળા ભાગ રિલેટિવ સત્યમાં જ હતું, પણ ભગવાન જેને કહેતા હોય એ તો એનું જ્ઞાન દર્શન તો એનથી નીચે હોય, એટલે એના માટે તો એ જરૂરી હોય ને, એટલે આપણા માટે જરૂરી હોય ને, બરાબર ને? હા, અને અમારું જ્ઞાન દર્શન તો તમારા જેટલા લેવલનું કે ભગવાન જેટલા લેવલનું હોય જ ને, એટલે ચરણ વિધિમાં અમારે એ બધું બોલીએ તો અમારી પ્રકૃતિ માટે સારું। પણ એનો વાંધો નહીં, પ્રકૃતિ બોલે એ તો સારી વસ્તુ છે, એમાં તો કોઈ ભૂલ નથી આપણી, પણ પ્રકૃતિ જે બોલે એને કુદરતી રચના જોવું એ પણ આપણો પુરુષાર્થ કરો ને। પ્રકૃતિ પ્રકૃતિ કરે એને પુરુષાર્થ માનવું છે કે પ્રકૃતિ જે કરે એને કુદરતી રચના જોવું એ પુરુષાર્થ માનવાનું? પ્રકૃતિ જે કરે એને કુદરતી રચના જોવી એને પાછું તમે કરવામાં જશો તો પાછું એમ થાય કરવું છે પણ થતું નથી, પાછું એવું થશે। હા, એટલે મને એમ થયું તમે એક ગાડા વાળું સિદ્ધાંત આપ્યું હતું ને, એક્ઝામ્પલ આપ્યું હતું ને ગાડા વાળું, કે એક ઝાડ ઉપર ચડેલો માણસ હોય, એક નીચે બેઠેલો માણસ હોય, તો પેલું ગાડું જે નીચેથી દેખાતું હોય એને ઈ લાઈવ લાગે, અને જે ઉપર ચડેલો હોય એને આગળ જે ગાડું આવતું હોય ઈ એને લાઈવ લાગે। તો ભગવાનનું ને એમ કે જ્ઞાની પુરુષોનું જ્ઞાન દર્શન એટલું ઊંચું હોય તો એના માટે એ રિલેટિવ સત્ય થઈ જાય, પણ આપણે તો નીચે હોય ને જ્ઞાન દર્શન માં, એટલે આપણા માટે તો એ જરૂરી થાય ને એવું લાગે મને। હા, એટલે સમજાવું તમને, એવું છે કે આધ્યાત્મ વિજ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે પુણ્યના યોગે, અને એ પ્રાપ્ત થયા પછી આપણે જયારે એને સમજી શકીએ છીએ ત્યાર પછી આપણે તો ખાલી એનો ઉપયોગ કરવાનો પ્રશ્ન આવે। આપણે આપણને સમજી શકીએ છીએ, પ્રાપ્ત થયું અને સમજી શકીએ છીએ એ આપણી ક્વોલિફિકેશન છે, હવે બીજી ક્વોલિફિકેશન આપણે આપણા જીવનમાં આપણી દ્રષ્ટિથી એનો ઉપયોગ કરી શકીએ એ આપણા માટે મહત્વનું છે। પ્રશ્ન હવે દ્રષ્ટિનો બાકી રહ્યો, પ્રશ્ન હવે મન વચન કાયોનો બાકી ના રહ્યો। જ્યાં સુધી આ વિજ્ઞાન પ્રાપ્ત થયું નતું અથવા તો પ્રાપ્ત થયા પછી સમજાયું નતું ત્યાં સુધી પ્રકૃતિનો પક્ષ હોય એ આપણે સમજી શકીએ, પણ હવે તમને વિજ્ઞાન પ્રાપ્ત થયું છે, વિજ્ઞાન સમજાયું છે, તો પછી આપણે વિજ્ઞાનનો ઉપયોગ કરવો કે પ્રકૃતિને શુભ બનાવવા પ્રયત્ન કરવો? ના સમજાયું ત્યાં સુધી બરાબર છે, અમારા માટે શું સારું હોય તો તમે એટલા હાઈટ ઉપર હોય એટલે ખબર હોય અમારા કરતા। જય સચ્ચિદાનંદ, હિતેશભાઈ ભાવનગર।
જય સચિદાનંદ સ્વામીજી. આપણે કુદરતી રત્ન જોવાની અને કુદરતી રત્ન જોઈ તો તે સાચા અર્થમાં આપણો પુરુષાર્થ છે. રૂટિન ની બાબતમાં તો કઈ બહુ પ્રશ્ન નથી થતો, તો વ્યવહાર ની ફાઇલ બાબતમાં ખાસ થી. પણ માનો કે અંદર આ એક બહુ ઉપડે કે સ્વામીજી નો લાઈવ સત્સંગ છે, મારે અટેન્ડ કરવો છે આ ટાઈમે, બસ મારે કોઈ કામ ન જોઈએ. સોરી ગુજરાતી મેં શરૂ હો કે મતલબ કે જબ સત્સંગ કા ટાઈમ હોતા હૈ તબ કોઈ ફાઇલ યા જો અવસ્થા ખડી હો જાતી હૈ, ગેસ્ટ આ ગયે યે વો. ના ગુજરાતી માં બોલો, કઈ વાત નહીં, આપણે ગુજરાતી માં છે કે તો બોલે તો છે. એમ છે એવું થાય કે જેમ કે આ સત્સંગ નો ટાઈમ હોય 9 થી 11 કે ગમે ત્યારે આપણને મેસેજ મળે કે સ્વામીજી નો સત્સંગ છે યા તો ગ્રુપ નો સત્સંગ છે, તો અટેન્ડ કરવાની અંદર બહુ જ પ્રાપ્ત પ્રકૃતિને ઉતાવળ હોય. આખા દિવસમાં એડજસ્ટ કર્યા કરે, પણ 11th hour કાંઈ ને કાંઈ એવું થાય કે અટેન્ડ ન થઈ શકે. ભલે પછી અડધી કલાક જ અટેન્ડ ન થઈ શકે, પણ એ વખતે કુદરતી રત્ન નથી જોઈ શકાતી હોતી. બીજું એ થતું હોય છે કે સ્વામીજી ને રૂબરૂ લાભ મળે તો કાશીરામ ભવન તો હાલ ફટાફટ, પછી એ ખબર ન હોય કે એ વખત ની સ્થિતિ હું. એટલે એ વખતે 11th hour ઉપર કઈ ચેન્જ થાય અને અટેન્ડ ન થઈ શકે, ત્યારે કુદરતી રત્ન જોવાની જેમ લક્ષમાં આવે. પછી આપણે શ્રીમુખે થી જે આવ્યું કે દ્રવ્ય ક્ષેત્ર કા ભાવ ભાવી આ બધું હશે તો આ બનવાનું છે, પણ તો સ્વીકાર નથી કરી શકતું કુદરતી રત્ન એ વખતે ન જોઈ શકતું. હા આ બધો સત્સંગ અંદર ખડો થઈ જાય કે ભાઈ આ કોઈ હાથમાં નથી આમ તેમ, ત્યારે અંદર એમ થાય કે આ હારું મન ભૂલ નથી મારી જતું ને કુદરતી રત્ન ના નામે. ને સાયન્સ ની દ્રષ્ટિ નો ઉપયોગ થઈ રહ્યો છે કે મને છેતરે છે આ મન. એટલે એમાં કયો એક્ઝેક્ટ કે સાચા અર્થમાં આપના અંતરાશી પ્રભુ અમે અમારું કામ કાઢી લઈ બસ પ્રભુ. આમાં આપણે બે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. એક તો દાનત, આપણી દાનત ચોખ્ખી, આપણી દાનત સત્સંગ માટે ચોખ્ખી હોય. હા નંબર એક. જીતીશભાઈ તમારા તરફથી અવાજ બહુ આવે છે. બેન હવે એક મિનિટ હું સુધી એક સાઈડ હોય છે કારણ કે બધી જોઈએ. બોલો સાહેબ. એટલે પહેલી વસ્તુ કે આપણી દાનત ચોખ્ખી હોવી જોઈએ, આ પહેલી વસ્તુ છે. અને દાનત ચોખ્ખી હોય તો પછી આ પ્રકૃતિમાં જે કઈ થઈ રહ્યું છે ને એ કુદરતી રચના તરીકે જોવું, એ જ આપણા માટે શ્રેષ્ઠ છે. કારણ કે પ્રકૃતિમાં થઈ રહ્યું છે એ સારું છે, ખોટું છે, ભૂલ વાળું છે, એમાં આપણે જવું નથી. આ પ્રકૃતિને થાય છે, કુદરતી રચના જ છે. ખ્યાલ આવ્યો? અને કુદરતી રચના ધીમે ધીમે તમારું જ્ઞાન દર્શન સ્થિર થશે. પ્રકૃતિમાં ઊંડા ઉતરશો તો જ્ઞાન દર્શન સ્થિર નહીં થાય. એમાં સુધારવું, બદલવું, ફેરવવું, કોઈ ગુનેગાર દેખાશે તમે ગુનેગાર દેખાશો, આવું બધું થયા કરશે. એમાં સાહેબ દાનત ચોખ્ખી હોય, માત્ર સત્સંગ નો ટાઈમ હોય એ સંજોગ હોય ત્યારે આ બધું બને, નકર નથી બનતું. એ બધું બરાબર છે, પણ અવસ્થા માત્ર કુદરતી રચના છે. પછી સત્સંગ વખત ની હોય કે સત્સંગ વગર ની હોય, અવસ્થા તો કુદરતી રચના ખરી ને બધી પ્રભુ. હા તો કુદરતી રચના જોઈ ત્યારે આપણે સત્સંગમાં છે એમ જ સમજવાનું ને. કારણ કે કુદરતી રચના છે, એમાં કોઈ વ્યક્તિ ઉપર બ્લેમ કરવાની કે આપણી પ્રકૃતિ ઉપર બ્લેમ કરવાની બે ની જરૂર નથી. એના કરતા કુદરતી રચના જોઈ આપણા જ્ઞાન દર્શન ને સ્થિર રાખવું આપણે. હા તો પ્રભુ આપ આશીર્વાદ આપજો કે આ દ્રષ્ટિ ક્યારેય ન ચૂકાય અને કુદરતી રત્ન જોયા કરીએ એ શક્તિ ખુલ્લી થઈ જાય બસ પ્રભુ. જરૂર જરૂર, ખૂબ ખૂબ આશીર્વાદ પ્રભુ. જય સચિદાનંદ ભગવાન, જય સચિદાનંદ. દિનેશભાઈ સ્વામીજી કોટી કોટી વંદન. જય સચિદાનંદ, બોલો બોલો. જય સચિદાનંદ સ્વામીજી, મારે
મારે 24 કલાક માંથી લગભગ એવરેજેબલ 5 કલાક ગણીએ, આમ તો 7-8 કલાક તો થઈ જાય જેવું લાગે, પણ એવરેજેબલ 5 કલાક તો વગર એફર્ટે મારો ઇન્ટરેસ્ટ સ્વામીજી સત્સંગ યુટ્યુબ ના માધ્યમથી આપના સત્સંગ ના એપિસોડ સાંભળવામાં એમાં જ ચિત્ત રહે છે, અને એનો પૂરેપૂરો લાભ વગર એફર્ટે ઓટો મોડમાં એવો ઇન્ટરેસ્ટ છે. તો એ ટાઈપનું મારું છે, અને પછી વ્યવહારમાં દર્શનમાં તો મને લાસ્ટ 3 મહિના ઉપરથી એવું લાગે છે કે ક્રોધ માન માયા લોભ આ જુદું છે અને એને જુદું જોવાનું, પણ એવા સંયોગ પણ મને ભેગા થતા નથી. તો એ કઈ ટાઈપનું હોય શકે, ને આફ્ટર ઓલ 10 કલાક ને ફિઝિકલ જોબ સંસારિક જોબ માં હું લગભગ 500 થી ઉપર તો વ્યક્તિઓના કનેક્ટ કોન્ટેક્ટમાં આવતો હોય, છતાંય ક્રોધ માન માયા લોભ જેવું ઊભું થતું નથી જેને જુદું પાડવું પડે. તો એ કઈ ટાઈપની સ્થિતિ હોય શકે? બરાબર છે. એટલે ક્રોધમાન માયાનો આપણને જીતા ભાગમાં ઊભું ના થાય એ સારું કહેવાય. આપણને આ વિજ્ઞાન સમજાયું છે, વિજ્ઞાનનો ઉપયોગ થાય છે, વિજ્ઞાનની જાગૃતિમાં રહે છે, અને આપણું જે સમ્યક જ્ઞાન ને સમ્યક દર્શન ત્યાં હાજર રહે છે કે હું પોતે ચેતન અવિનાશી અને અનંત જ્ઞાન વાળો અનંત શક્તિ વાળો મન વચન કાયાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું, એવું જ્ઞાન આપણને બધી અવસ્થામાં હાજર રહે છે. અને જે અવસ્થાઓ દેખાય છે એ કુદરતી રચના દેખાય છે, એટલે પછી ક્રોધ માન માયા લોભ જીવતા હોવાનો પ્રશ્ન ઉત્પન્ન થતો જ નથી. અને બાકી સંજોગો તો આવે છે અને જઈ રહ્યા છે, એ કે આપણે બોલાવતા નથી એ ઉકલી રહ્યા છે એના સ્વભાવથી. એટલે તમે જે રીતે પ્રગતિ કરી રહ્યા છો એ બરાબર છે, એમાં ખૂબ ખૂબ આગળ વધો તમે. કોટી કોટી વંદન સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી. અપન જો રિલેટિવ મેં પૂજા પાઠ કરતે હૈ યા કી ભજન કરતે હૈ યા માલા ફેરતે હૈ તો હે તો વો કુદરતી રચના, લેકિન ઉસકા ફલ ભી અપને કો પુણ્ય પાપ મે મિલતા હૈ, ઉસસે પુણ્ય પાપ બનતે હૈ. તો પુણ્ય અપના ઇતના ભી હો સકતા હૈ કી સ્વર્ગ મિલે, યા પાપ ઇતના ભી હો સકતા હૈ કી નર્ક મિલે, ઉસી તરહ સે. હા જી, સબસે પહેલી બાત એ કે ભી જબ આપ મન વચન કાયા કી અવસ્થા કો કુદરતી રચના દેખતે હૈ તો ફિર ન પુણ્ય બનતા હૈ ન પાપ બનતા હૈ, સિર્ફ અજ્ઞાન કરતા હૈ. હા, અગર અપન ઉસકો ઉસમે સાયન્ટિફિક વિઝન રખતે હૈ તો યસ યસ યસ, ઓર અજ્ઞાનતા વશ હી અપન રિલેટિવ મે ઇસકો પૂજા પાઠ કો કર રહે હૈ કે મે કર રહા હું કરકે. અચ્છા અચ્છા, તો ફિર પુણ્ય પાપ બનેંગે. હા તો પુણ્ય બનેંગે, તો જરૂર બનેંગે, કરતા રહોંગે કરતા રહોંગે, માલિકી ભાવ રહેગા તો પુણ્ય ભી રહેગા ઓર પાપ ભી રહેગા. હા, અબ અપન આતે સાયન્ટિફિક વિઝન પે. તો સાયન્ટિફિક વિઝન સે અગર હમ ઇસકો દેખતે હૈ કે કુદરતી રચના ઓર અપન ઇસકો ઇસસે અપન ભિન્ન રહેકે કે સારી અવસ્થાઓ કો દેખતે હૈ તો આપને કો ઇસસે મોક્ષ માર્ગી બીજ ગિરેંગે. ફિર આપણે કોઈ ઇસસે કોઈ મતલબ નહીં પાપ પુણ્ય સે, અપન તો અબ ઉસકો કુદરતી રચના દેખ રહે હૈ ઓર મોક્ષ માર્ગી લક્ષ્ય અપના રખ રહા હૈ. તો યે જો અપન પુરુષાર્થ કર રહે હૈ વિઝન કા, યે ઇસકો ભી કુદરતી રચના કહે સકતે હૈ અપન? નહીં, વિઝન કા પુરુષાર્થ કુદરતી રચના નહીં હૈ, મન વચન કાયા કી અવસ્થા કુદરતી રચના હૈ. વિઝન કા મતલબ હોતા હૈ લાઈવ જ્ઞાન દર્શન કા ઉપયોગ. તો ફિર યે કુદરતી રચના નહીં કહેલાયેગી, યે જ્ઞાન દર્શન કા ઉપયોગ કહેલાયેગા. હા, તભી તો ઇસકો પુરુષાર્થ બોલેંગે ને.
हाँ तो वो कुछ मीटिंग में कुदरती रचना, कुदरती रचना का टाइटल इसको लगता है जो रिजल्ट के फॉर्म में होता है, जो पुरुषार्थ का भाग है इसको कभी कुदरती रचना टाइटल नहीं लगता है। अब हमने ये पुरुषार्थ करा तो हमारी प्रकृति में चेंज आया, अब हमारे व्यवहार में फर्क आ गया। कौन सा पुरुषार्थ की बात? हाँ, जब हमने विजन से, साइंटिफिक विजन से पुरुषार्थ किया तो हमारी प्रकृति में फर्क आ गया। अब अब हम दूषित नहीं देखते हैं दूसरे को, अब हमको क्लेश नहीं होता है, अब हमारे को निराकुलता रहती है। तो ये जो स्थिति है ये उदय कर्म में आएगी या कि डेवलपमेंट में आएगी? बताओ मैं आपको। जी जी, सिंपल बात ये है, सिद्धांत समझो जी, कि ज्ञान और दर्शन का जो उपयोग है वो मन वचन काया को कुदरती रचना देखना और शुद्धात्मा पद में अपने आप को स्थिर रखने के लिए है जी। मन वचन काया की अवस्था को बदलने के लिए ये ज्ञान और दर्शन है ही नहीं जी। हो सकता है आपकी जागृति के कारण आपका मन वचन काया के अंदर आपको परिवर्तन दिखता है, ऐसा हो सकता है, मगर ये परिवर्तन नहीं है, यही कर्मों का फल है। क्योंकि अगर हमारे ज्ञान दर्शन से अगर परिवर्तन आता है तो फिर रामायण महाभारत क्यों होती? वो तो हमारे से भी ज्यादा जागृत थे जी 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 जी। तो इसीलिए परिवर्तन आता है तो अच्छी बात है, मगर परिवर्तन आता है वो हमारे ज्ञान दर्शन का प्रभाव नहीं है, हो सकता है अच्छा उदय है तो अच्छी बात है जी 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 जी। मतलब ये नहीं है कि आपका ज्ञान दर्शन का उपयोग अच्छा है तो आप क्रोध नहीं करोगे, मान नहीं करोगे, माया नहीं रहेगा, लोभ नहीं रहेगा, उदय कर्म में तो रहेगा, निकलेगा भी। हाँ तो इसमें कुदरती रचना देखना है बस। अपन उसका अपने पुरुषार्थ का फल ना माने इसको, इसको उदय कर्म ही मानना। बिल्कुल नहीं, पुरुषार्थ का फल मानोगे तो तकलीफ क्या होगी? फिर आप क्रोध करोगे तो लोग क्या कहेंगे? तुम तो कहते हैं मैं तो कुदरती ना देखता हूँ, फिर आपने क्रोध क्यों किया? फिर आपको वही कहेंगे। तो फिर जब जो चीज हमारे हम नहीं है, हमारे हाथ में नहीं है, हमारे कंट्रोल में नहीं है, तो फिर इसके जिम्मेदारी हम क्यों लें? बिल्कुल जी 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 जी। और अननेसेसरी पजल खड़ा कर देंगे फिर। हाँ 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 जी स्वामी जी, जी स्वामी जी बराबर वो क्लियर हो गया स्वामी जी। मेरे को थोड़ी सी इसमें जो सोच में मेरी फर्क आ रही थी वो मैंने कहा स्वामी जी से क्लियर कर लूं मैं जी, तो इसलिए मैंने आपसे ये प्रश्न किया। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। कौन है गुरुबेन? तमे हमरा हाथ ऊंचो करो तो तुम्हारी वीडियो करो चालू। गुरुबेन बस हमरा आना पछी तमे करजो। मधुबाला अनम्यूट। जय सच्चिदानंद प्रभु जी। जय सच्चिदानंद, जय सच्चिदानंद। कैसे? बस सब कुछ ठीक चल रहा है। आपके लाइफ में कैसा चल रहा है? सब परिवार में सब ठीक है? अच्छा अच्छा है। बहुत अच्छा, बहुत अच्छा। वो मधुबाला जी बार बार बोलती थी कि बारिश बहुत आ रही है। मैंने बोला आ रही है तो भी तकलीफ है, नहीं आ रही है तो भी तकलीफ है। क्या करेंगे, ऐसा तो होता ही रहेगा, ये तो कुदरती रचना है, हम क्या करेंगे, हमको तो देखते रहना है बस, और कुछ नहीं, हमारे हाथ में कुछ नहीं है। और इसीलिए जो भी संजोग आते हैं वो बारिश की तरह देखते रहो, बारिश आती है चली जाती है, संजोग भी आता है चला जाता है, कोई रुकने के लिए नहीं आता है। दिन भी होता है, रात भी होती है, सुबह होती है, शाम होती है, और हर रोज एक एक दिन हमारे जीवन का अपने आप स्वयं खत्म हो ही रहा है, हम कुछ करें या न भी करें। जी जी प्रभु। और इसी को कुदरती रचना देखना है, उसमें क्या करना है, जो हमारे हाथ में ही नहीं है। हमारा बाह्य जीवन जो मन वचन काया है वो तो पानी के प्रवाह की तरह बह रहा है, हम इसको कंट्रोल नहीं कर सकते। एक दिन, दूसरा दिन, तीसरा दिन अपने आप प्रवाह की तरह चलता ही रहेगा, हम इसको स्टॉप नहीं कर सकते। तो प्रवाह से जो चल रहा है मन वचन काया, इसको कुदरती रचना देखो।
और कुदरती रचना देखने वाला है वो अपना पुरुषार्थ करने वाला है। कुदरती रचना हो रही है वो अवस्था है, और कुदरती रचना को देखने वाला है वो हमारा, हमारी आज की दृष्टि है। और हमारा जो शुद्ध आत्मा है वो उसमें क्या होता है, कैटालिस्ट यानी स्व पर प्रकाशक है। उसी प्रकार से हमारा ज्ञान दर्शन और तीनों अवस्था हमको समझ में आनी चाहिए। जी प्रभु जी जी जी, जी। बाकी कुछ प्रश्न बोलिए। पर्युषण के आपको बहुत बहुत शुभकामनाएं, और आपका अहो उपकार प्रभु जी कि वहां बैठ के आज भी हमें हमारे समय पे सभी मुमुक्षु साइंटिस्ट और सभी जिज्ञासु की तरफ से आपका खूब खूब आभार कि हमें हमारा पर्युषण पर्व आत्मा की आराधना माटे और मुक्ति की तरफ आगे बढ़ने के लिए आप ये मौका हमें दे रहे, इसी तरह हमारा मार्गदर्शन करना, ये मैं सभी की तरफ से आपको विनंती करती हूँ प्रभु। जय सच्चिदानंद। जरूर जरूर। जय सच्चिदानंद। जय सच्चिदानंद। प्रभु जी एक मिनट, सवाल है मेरा। बोलिए। हाँ बोलो। आत्मा ऊर्ध्वगामी है प्रभु जी, तो जब सातवें, मैं चौथे कुंटाने तक की बात ही नहीं कर रही, आगे की बात कर रही है, पांचवे छठे सातवें में, सपोज छठे में है तो छठे में किसी वजह से वो नीचे गिर जाता है, तो कहा गया कि वो पहले में भी जा सकता है, तो पहले में आत्मा अगर ऊर्ध्वगामी है तो फिर नीचे कैसे गया, एक पहला ये सवाल। दूसरा ये कि नीचे गया तो उसको प्रोसेस फिर एक दो तीन चार पांच छह सात देना है कि एक से डायरेक्ट सात पे आना है, मतलब छह पे आना है, जो भी इस पे रहेगा, ऐसा मेरा सवाल। ये जो आपने प्रश्न किया है मेरे ख्याल से शायद पढ़ने में या समझने में या सुनने में कोई तकलीफ होगी जी, हो सकता। बात ये है कि इंसान एकेंद्रिय से पंचेंद्रिय को पास करके फिर मनुष्य भाव में आने के बाद वो देवलोक नरकलोक और पशुलोक भी जा सकते हैं और एकेंद्रिय में भी जा सकता है, ये उनकी गति कर्म की है, ये उसका डेवलपमेंट नहीं है, आप समझे। जैसे जैसे तीर्थंकर भगवान जो नेक्स्ट बर्थ में तीर्थंकर होने वाले हैं और आज वो नरगति में गए तो क्या उसका डेवलपमेंट कम हो जाएगा। हाँ, तो गति के आधार पे बोला गया, मतलब वो गति है, वो कर्मों का फल है, डेवलपमेंट अलग चीज है, गति अलग है। गति में तो एक केंद्रीय में भी जा सकता है, नरगति में भी जाना पड़ता है, पर जैसे ही मनुष्य में आएगा तो वही डेवलपमेंट उसके साथ रहेगा, उसमें प्लस माइनस नहीं होगा। ये गति कहाँ भी, गति कहीं भी हो सकती है, डेवलपमेंट माइनस नहीं होता है कभी। ये मेरा वही मिक्स, मतलब जो पढ़ने में आया था वही मिक्स हो रहा था, मैं तो यही उलझन थी, ये प्रकृति का होगा, गति में नीचे जा सकता होगा, डेवलपमेंट आगे बढ़ेगा। नहीं, कभी कभी ऐसा हो जाता है कि बात पढ़ते हैं या सुनते हैं फिर लगता है कि ऐसा क्यों हुआ, तो ये गति की बात है, डेवलपमेंट की बात, डेवलपमेंट अलग चीज है, गति अलग चीज है, गति कहीं भी हो सकती है, डेवलपमेंट वही का वही रहेगा, मगर काम कब आएगा, जब मनुष्य में आएगा तब, उसके पहले तो पुरुषार्थ है ही नहीं, उसके पहले तो पुरुषार्थ है ही नहीं। जी बराबर है, पर आपने भी बोला है ना सेवन तक अप डाउन रहेगा। हाँ, तो वो क्या कहा, मैंने क्या कहा कि सेवंथ तक आपका डेवलपमेंट है, फिर आठ नौ दस ग्यारह वो अप्स एंड डाउन है, मतलब वो परिणति है, वो डेवलपमेंट नहीं है। सेवंथ में डेवलपमेंट फुल हो गया, अभी सिर्फ अनुभूति का अप डाउन है। क्या है? अनुभूति का अप डाउन है। हाँ, अगर एक बार अनुभूति में आप आठ नौ दस को क्रॉस करके बारह में चले गए तो फिर वापिस नहीं आओगे, और वो आपकी परिणति है, परिणति, आप समझे ना, परिणति है, आपका डेवलपमेंट हो गया, यानी ये दुनिया का सनातन सत्य आपको साथ में स्टैंडर्ड पे समझ में आ गया। अभी वो जो फूल आपकी अनुभूति है, फूल आपका विजन है नेचर के बारे में और आत्मा के बारे में, इसका जो फूल एप्लीकेशन होना चाहिए वो नहीं होता है, कभी होता है कभी नहीं होता है, कभी होता है कभी नहीं होता है, तो वो अगर
फुल डेवलपमेंट अगर 48 मिनट हो जाता है तो यू क्रॉस एंड एंटर इन अ 12, नहीं होता है 5-10 मिनट के लिए हो जाता है फिर नीचे आ जाते हैं। 48 मिनट नहीं रहेगा तो वो 11th स्टैंडर्ड क्रॉस नहीं करेगा। हाँ, ये 8 के ऊपर की बात हो गई, ये मुझे समझ में आ गया, पर 7 तक हम ऊपर नीचे जा रहे, ये भी आपने शायद कहा। वो नहीं होता है 7 में ऊपर नीचे नहीं होता है, सिर्फ आगे ही बढ़ते जाते हैं। 4 रहता है, फिर 5 रहेगा, फिर 6 रहेगा, फिर 7। हाँ, ऐसा हो सकता है कि 6 के 6 में ही रहे, 1 अवतार, 2 अवतार, 5 अवतार, 6 के 6 में रहे, 7 में नहीं जा सकते। ऐसा हो सकता है 7 में से 6 में नहीं आ सकते एज अ डेवलपमेंट, मगर 8-9-10 में अप्स एंड डाउन हो सकता है। उधर का हो गया। तो प्रत्येक जीव जो पहले अज्ञानी होता है, फिर वो तीसरे में आता है, फिर वापस अज्ञानी में, फर्स्ट इसमें जाता है, मिथ्या में चला जाता है, तो ये भी वैसा ही समझना है, कैसे समझना है? नहीं, ये भी नहीं होता है। 1-2-3 का 1-2-3 भी वो प्रोग्रेस ही होता है, फिर 4 भी होता है, फिर 5 होगा, फिर माइनस नहीं होता। डेवलपमेंट कभी भी किसी का, कोई भी जीव का, कोई भी एंगल से माइनस होता ही नहीं है, स्टेबल होता है या तो अप होता है, गति कहीं भी हो सकती है, डेवलपमेंट माइनस नहीं होता है। जैसे मेरा डेवलपमेंट अभी सम्यक 4th गुंठाने पर है, मगर मैं नर गति में गया तो डेवलपमेंट काम में नहीं आएगा, वहां तो पुरुषार्थ ही नहीं, फिर मनुष्य में आऊंगा तो 4 से ही चालू होगा, 1 से चालू नहीं होगा। हाँ, बराबर है, वो थोड़ा उधर पहले भी कहा आपको कि गति अप एंड डाउन होती है, डेवलपमेंट माइनस नहीं होता है किसी का कभी भी। जी प्रभु, क्लियर समझ में आ गया अभी। ओके ओके ओके, जय सच्चिदानंद। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद। करुण मां कोटि कोटि नमस्कार। અનુભવ અમને કાયમ માટે આદર રહે એવી અમને કૃપા કરો અને મારા ખૂબ ખૂબ આશીર્વાદ, હા, ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ પ્રગતિ કરો, હા। जय सच्चिदानंद। जय सच्चिदानंद। मनसुख भाई, आपने 2 मिनट नो जरा विराम लेओ छे, 2 मिनट का भी। ओके श्योर स्वामी जी। ओके, એટલે મને એક જ પદ મૂકી દો, 2 મિનિટ ખાલી। આગે છે માફી નિકાલી જીવત વિષય કશાયે કાયસ્થ અતિક્રમ સ્વસ્થૈર્ય પ્રતિક્રમ ભંગાવ્યું અકડમ। मिथ्याह जो सौ विदुषकृत्यं पस्ताइरडियो मिच्छामि दुक्कडं। अमने मडे ते जीवने हो शांति स्वातम समाधि हो प्राप्त सुखदम। त्रिविध त्रिविधे मागूं छूं माफी परमार्थ प्राप्य
मेच्छामि दुःकरम् मित्रो सबंधो ऋणानुबंधे भोग्नानिरता मेच्छामि दुःकरम् अमने मर्याते सौ महात्माओ स्वरूपे स्थिर हो भाव्यों सुमंगलिक बेहाथ जोड़ी जो काव्यों छे मन मागे छे माफी निकाली जीवतन ओके जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद हां जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद હવે સવાલ જે છે મને થાય છે એ સિદ્ધ લોકમાં સિદ્ધ પુરુષો ત્યાંથી અહીંયા શું થઈ રહ્યું છે એ આપણે અહીંયા હાથ ઊંચો કરીએ તે જોઈ શકે છે. હવે સવાલ એ થાય છે કે ત્યાં પણ જ્ઞાતા દ્રષ્ટા પણ રહેતું છે. પહેલી વસ્તુ એ હા કે વાતને સિદ્ધાંતથી સમજો. હા એ આત્માની અંદર વિનાશી અવસ્થા જોવા જાણવાનો સ્વભાવ જ નથી. હા હોય કે સિદ્ધ ક્ષેત્રમાં હોય. હા સમજાય છે. હા આત્માને પાસે વિનાશી અવસ્થાઓ જોવા જાણવાનો સ્વભાવ નથી, પણ આત્માની હાજરીમાં મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શનને કારણે જે લાઈવ ઈગો ઉભો થયો છે જેને પ્રતિષ્ઠિત આત્મા કહે છે એ જ અવસ્થાઓને જુએ જાણે છે. અને સિદ્ધ ક્ષેત્રમાં તો લાઈવ પ્રતિષ્ઠિત આત્મા હોય નહીં એટલે કશું જુએ જાણે નહીં, એના પ્રકાશમાં બધું ઝળકે પણ જુએ જાણે નહીં. સમજાય છે. ઝળકતું છે દેખાતું છે દેખનારો જ ના હોય ત્યારે કોઈ. હા બરોબર. તો આ તો ઝળકે છે એ દેખાય છે કેમ, કારણ કે પ્રકૃતિ છે અહીંયા ઘડી. ત્યાં તો પ્રકૃતિ છે નહીં, જુએ કોણ? ઝળકે બધું પણ જુએ કોણ? આપણે આપણા ઘરમાં મિરર હોય બરાબર છે, અને મિરર ની અંદર બધું પ્રકાશિત થતું હોય, માનો કે આપણે ના હોય પણ કોણ જુએ? ઝળકે પણ જુએ કોણ? જોવે તો મિરર તો જોવે નહીં. મિરર જોવે નહીં? નહીં પ્રકૃતિ જોવે. આપણ પ્રકૃતિ હોય જ નહીં તો. હા એટલે આપણે પણ ક્યારેક સત્સંગમાં એવું સાંભળેલું અગાઉ શરૂઆતમાં કે ત્યાં સિદ્ધ લોકમાં જે સિદ્ધો બેઠા છે એ અહીંથી હાથ ઊંચો કરીએ તો એને દેખાય એવું વિનાશી અવસ્થા જોવા જાણવાનો સ્વભાવ જ નથી. બરોબર છે. એટલે પછી આપણા માટે વિકલ્પ ની જરૂર નથી. એમને કોઈ પણ દ્રષ્ટિથી કીધું હશે બરાબર છે, પણ એમાં સિદ્ધાંતમાં ફિટ થતું નથી એવું કહેવા માંગીએ છીએ. માનવ ધર્મ એ શ્રદ્ધા ઉપર છે.
પણ દુનિયા સિદ્ધાંતથી ચાલે છે અને સિદ્ધાંત સમજાશે તો જ અજ્ઞાન જશે નહીતર બીજો કોઈ રસ્તો નથી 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 બરોબર છે બીજું કઈ પૂછવું છે હવે એક બીજો પ્રશ્ન આપતવાણીમાં વાંચવામાં આવ્યું કે જંગલમાં આપણને સિંહ મળે તો આપણે બોલીએ કે હું અરૂપી છું અરૂપી છું આવો બોલીએ તો આપણે સિંહને બતાવીએ નહીં હવે સવાલ એ થાય છે કે આવો અનુભવ કોઈ કર્યો હશે ખરો એ તો ઘરમાં કરી જોવાનું જયારે સામે વાળા ત્રાડ નાખે ત્યારે કેવાનું ક્યારે આવ્યો ને એટલે આપણને તરત પ્રયોગમાં ખબર પડી જાય આપણે જંગલમાં ક્યાં જવાની જરૂર છે આ ઘર જ જંગલ જેવું છે આપણે પ્રયોગ તો ગમે ત્યાં કરી શકાય ને એટલે આપણને તરત ખબર પડી જાય આ બધી આ બધી વસ્તુઓ જ્ઞાન દશાની જયારે ઉત્તમ ચરમ સીમા હોય ત્યારે આ બધી વસ્તુ અને સામાન્ય અવસ્થામાં આપણે જે શબ્દ જ્ઞાનને આધારે કહીએ છીએ એવું બનતું નથી પણ ઓફકોર્સ શબ્દ જ્ઞાનની થોડીક અસર જરૂર હોય પણ જે અનુભૂતિ હાઈ લેવલની દશાવાળી વ્યક્તિઓને આ વાક્યથી થાય એ અત્યારે સામાન્ય વ્યક્તિઓને ના થાય કારણ કે એની પાસે આધાર ખાલી શબ્દ જ્ઞાન છે અનુભૂતિની દશાવાળી તો એને દેહાધ્યાસ વર્તો ના હોય અને ત્યારે આ એ વાક્યનો ઉપયોગ કરે તો એને પરફેક્ટ અસર થાય અને આપણને તો વાક્ય ખોટું નથી વાક્ય ખોટું નથી વાક્ય પરફેક્ટ છે એટલે આપણે ઈ પરિસ્થિતિમાં જંગલમાં આ જ્ઞાન હાજર રહે પણ તમે કીધું એમ દેહાધ્યાસ જાય નહીં ત્યાં સુધી તો આ પરિણામ નો આવે ને એટલે આપણે ગમે તે પરિસ્થિતિ હોય એમાં મન વચન કાયાની અવસ્થા અને કુદરતી રચના જોઈએ તો છૂટા જ છે ને આપણે સમજાયું કે નહીં આપણે જંગલમાં જઈએ અને શરીરને બીક લાગે શરીરને બીક લાગે શરીર ભાગી જાય શરીર ભૂમો પાડે શરીર દોડે પણ આપણે બધાને કુદરતી રચના જોઈએ તો શું વાંધો છે બરાબર છે તો આપણે કરતા હોય એવું જોઈએ તો ઉપાધિ છે કુદરતી રચના જો આ સંજોગ આવ્યો છે પ્રકૃતિ આમથી આમ ફરે છે પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી મારો એક પણ ગુણ પ્રકૃતિમાં નથી પછી શું વાંધો છે બરાબર છે એટલે આ દેહાધ્યાસ જાય તો બધું પરિણામ પામીએ બસ હવે છેલ્લો પ્રશ્ન પૂછી લઉં બોલી જાઓ વેદાંતમાં બુદ્ધિને જડ કહી છે ત્યારે જૈન દર્શનમાં બુદ્ધિને ચેતન કહી છે હવે સવાલ એ થાય છે કે આપણે કેમ સમજવું હંમેશા જડ છે તે સાચું છે અને ચેતન છે તે પણ સાચું છે જ્યાં સુધી બુદ્ધિ મિથ્યા છે ત્યાં સુધી જડ છે કારણ કે મિથ્યા બુદ્ધિ રિલેટિવ સત્યને સનાતન સત્ય માને છે જયારે સમ્યક બુદ્ધિ એ આત્માને સનાતન સત્ય માને છે કુદરતના કાનૂનને સનાતન સત્ય માને છે માટે ચેતન બુદ્ધિ છે ચેતનનો મતલબ અજ્ઞાનને નાશ કરનારી મિથ્યા બુદ્ધિ મતલબ અજ્ઞાનને મજબૂત કરનારી સમજી ગયો એટલે જોડ કીધું સમજાયું વેદાંત જે છે એ બુદ્ધિને જેનાથી ક્રોધ માન માયાનો ઉત્પન્ન થાય જડ કહેવાય જેનાથી રાગ દ્વેષના કર્મ બંધાય જડ બુદ્ધિ કહેવાય અને જૈન દર્શન માં તો બુદ્ધિ છે એ ચેતન છે એટલે સમ્યક બુદ્ધિ ચેતન બુદ્ધિ હંમેશા સમ્યક માટે વપરાય બુદ્ધિ ચેતન જો વાપરવી હોય તો સમ્યક માટે વપરાય મિથ્યા માટે ચેતન ના વપરાય કારણ કે
ચેતનનો ચેતનનો મતલબ થાય જેનાથી અજ્ઞાન નાશ થાય અને આત્મા બની જવાય. જડનો મતલબ જેનાથી અજ્ઞાન વધે અને સંસાર બની જવાય. સમજાયું? મનીષાબેન અનમ્યુટ. જય સચ્ચિદાનંદ પ્રભુ. પાવન પર્વ નિમિત્તે ખુલ્લું થાય અને તેનો ઉપયોગ કરી અને સર્વે સાયન્ટિસ્ટો આગળ વધે એ જ પ્રાર્થના પ્રભુ. જરૂર જરૂર. જય સચ્ચિદાનંદ. બસ આપની પ્રાર્થના ફળીભૂત થાય એવા મારા ખૂબ ખૂબ આશીર્વાદ. હા હા હા. અને પ્રભુ આપણે આ નેચરલ નેચર છે, દરિયામાં ભરતી ઓટ આવે છે અને ચંદ્રની કળા વધઘટ થાય છે, એના વિશે થોડીક વાત કરો ને. એટલે બધું કુદરતી નિયમ પ્રમાણે થયા જ કરે છે. એકમ થાય, બી થાય, તી થાય, આ બધું નિયમ છે, કુદરતનો કાનૂન જેને કહીએ છીએ. પછી ભરતી ઓટ થાય એ પણ કુદરતનો કાનૂન છે. પૂનમે ભરતી આવે, અમાસે ઓટ આવે, એ પણ કુદરતનો કાનૂન છે. સૂર્ય ગ્રહણ ક્યારે થાય, ચંદ્ર ગ્રહણ ક્યારે થાય, એ પણ કુદરતનો કાનૂન છે. બધું ફિક્સ છે. દિવસ થાય, રાત થાય, બધું ફિક્સ છે. ટાઈમ સાયકલ, સૂર્યોદય, સૂર્યાસ્ત, બધું ફિક્સ છે ટાઈમ સાયકલ. માટે એને કુદરતનો કાનૂન કહેવાય. સમજાય છે? કુદરતની રચના ને કુદરતની બધી. હા, પણ કુદરતની રચના ખરી, પણ એ રચના કાનૂન થી ચાલે છે. એટલે રચના કાનૂન પ્રમાણે ચાલે છે ને. આપણા મન વચન કાયા કુદરતી રચના ખરા, પણ એ કાનૂન પ્રમાણે, મરજી પ્રમાણે નહીં. તો રચનામાં હું ધારું એ ના કરી શકું. મેં જે કર્મ બાંધ્યા છે એને કુદરત કાનૂન પ્રમાણે ફળ આપે છે. એ ફળની અવસ્થાને કુદરતી રચના કહેવાય. એમાં કોઈ જવાબદાર નથી. બરાબર બરાબર. એટલે એની જે એની ઇફેક્ટ આવે છે એ બધું કુદરતી રચનામાં જાય. કોઈ વ્યક્તિ આપણું અપમાન કરે તો અપમાન કરનાર અને આપણી પ્રકૃતિ, એ બે કુદરતી રચના કહેવાય. અને કુદરતી રચના એટલા માટે બની, કુદરતી કાનૂન થી બની. કાનૂન એટલા માટે કામ કર્યું કે આપણે ગયા અવતાર માં કર્મ કરેલા. બરેલા. હા બરાબર. એટલે બહુ સરસ છે આ વિજ્ઞાન. તો એટલું અલ્ટિમેટ સાહેબ ખુલ્લું થઈ ગયું છે ને કે સાંભળવામાં એટલો અહો થાય છે. અને આમ ઓલા ભાઈએ વાત કરી હતી ને એમ કે આ પર્યુષણનો શરૂઆતના મેસેજ આવવા માંડ્યા કે પર્યુષણ આટલા તારીખ થી સ્ટાર્ટ થાય છે, અથવા તો આપણે સત્સંગ આવતા હોય તો આમ અંદર તો નિરંતર એવું જ રહીએ કે ક્યારે જલ્દી એ ટાઈમ આવશે, ક્યારે જલ્દી એ ટાઈમ આવશે. વિજયભાઈ અનમ્યુટ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આજથી 20-25 દિવસ પહેલા મેં ફોન કર્યો હતો. કોને ફોન કર્યો હતો? વિજય પટેલ કડી થી. ના ના ના, તમે કોને ફોન કર્યો હતો? કડી થી વિજય પટેલે કોને ફોન કર્યો હતો? સ્વામીજીને. સવારે નાસ્તો કરતા હતા અને ક્યાંક બહાર જવાનું હતું, એટલે તમે કહો, હું ડાયરીમાં લખી દઉં છું, પછી હું મારા ટાઈમે તમને ફોન કરીશ. 20-25 દિવસ થયા, મેં કીધું મારું નામ આવ્યું ને વેટિંગમાં. બોલો બોલો. ના, હું ભૂલી ગયો હોય, તમે કીધું હશે એટલે તમે કહો છો એટલે સાચું છે, પણ કદાચ મારા શું કહેવાય કે અનુભવ કેવો હતો અને એના માટે ઘણો બધો સમય આવ્યો છે.
મને ક્લિક થયું, પ્રજ્ઞા જાગૃત થઈ, 20 વર્ષ થયા, 2002 માં જાગૃત થયેલું અને 20 વર્ષ નો બહોળો અનુભવ છે એમાં. આખું ટોટલ તમારા સાથે કોન્ટેક્ટ લગભગ 10 થી 11 મહિના અને એના અંદર આખું ખુલી ગયું છે. એટલે મારે એ અનુભવ કહેવા માટે બહુ ટાઈમ જોઈએ. આટલામ કેટલામ કેટલું એ તમે સમજી શકો. તમે એક કામ કરજો ને, તમે મને ઓડિયો મોકલી આપજો ને પ્રભુ વોટ્સએપ ઉપર. પણ તમે સામે હો તો મને પહેલો અનુભવ સમજો. 20 વર્ષ મેં કોઈને નહીં કહ્યું. મને કુદરતી રીતે એવું થયું અંદરથી કે સ્વામીજી જોડે હું વાત કરું. તો પ્રભુ તમે કૃપા કરો, તમે ગમે ત્યારે કહો. ના તો હું હવે તમને તમને તમે છે ને મને વોટ્સએપ ઉપર મેસેજ મૂકી દેજો કે અનુકૂળતાએ મને ફોન કરજો, મારે આપને મારો અનુભવ કેવો છે. ચોક્કસ હું ફોન જરૂર કરીશ. કો તો મારો એટલે તમને ટાઈમ ક્યારે હોય તો ખબર ના પડે સ્વામીજી, પણ તમારા જોડે ટાઈમ હોય ત્યારે મને ગમે ત્યારે. હું 7 વર્ષ 7 વર્ષથી એકદમ આ જ કામ કરું છું. હું કન્ટિન્યુટી આખો દિવસ આધ્યાત્મિકમાં જઉં છું. 7 વર્ષથી નિવૃત્તિ છે. 55 વર્ષ મને થયા. 48 કુદરતી રીતે નિવૃત્તિ મળી. જે મારી જે ઈચ્છા હતી એ કુદરતી રીતે સેટિંગ થયું. બહુ સરસ. અને બધી લિંકો દ્વારા પહેલો સ્ટાર્ટિંગ થી લઈ ક્રમિક માર્ગ ની જેમ લિંકો દ્વારા આ બધું અને છેલ્લા તમે મને આખું ઓપન કરી દીધું. તમારો એ અનુભવ બહુ મોડો અને ટાઈમ લેવો છે. તો તમે મને જયારે તમે કહો ચોક્કસ જરૂર કરીશ. વોટ્સએપ ઉપર મેસેજ કેવી રીતે કરું? જે નંબર ઉપર તમે મને ફોન કર્યો તે જ નંબર ઉપર મેસેજ મોકલવાનો. ઓકે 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 ઓકે. ક્યારે કરું? કોઈ એવું ફિક્સ ટાઈમ? નહીં નહીં, મેસેજ તો તમે ત્યારે કરી શકશો ને પ્રભુ. મેસેજ તો મોકલી દઉં હું. ઓકે ઓકે, વાંધો નહીં. હા પછી મને જયારે અનુકૂળ થશે ચોક્કસ ફોન કરીશ. હા ઓકે ઓકે ઓકે, બરાબર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. કિશનભાઈ મારી જેમ તૈયાર થાય અને આ જગત ની અંદર જે લોકો અજ્ઞાન ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા રિલેટિવ સત્ય ની અંદર ફસાયેલા બફાયેલા અને મુજાયેલા છે એમાંથી બહાર નીકળવા માટે આપણે બધાએ ઉત્તમ નિમિત્ત બનીએ એવો જ મારો ભાવ અને આશય છે. અને માટે જ હું આ બધા સાયન્ટિસ્ટોને તૈયાર કરું છું કે એ લોકો પણ દુનિયાને સાયન્સ કહે. કારણ કે સાયન્સ એ કોઈ વ્યક્તિનું નથી અને કોઈની મોનોપોલી નથી. પણ તમને જેટલો અનુભવ થાય એટલે બીજાને તમે કહી શકો. બરાબર સમજે. તમે બધા પાવરફુલ થાવ એવો તો મારો સતત ભાવ છે. અને જ્યાં મૂંઝવણ હોય ત્યાં હું તમારી સાથે છું જ. સ્વામીજી દાદાનું એક છે કે માલિક પણ કર્યું ને તેની ઉપર અહંકાર કર્યો એટલે ભોગવટો આવ્યો. કોઈ કોઈનું માલિક નથી, કોઈની ચીજ ને કોઈનો માલ. એ દરિયામાંથી જેને જેટલા માઠા પકડ્યા તેટલા તેના બાપના, અને પકડ્યા પછી માલિક ભાવ ઉભો કર્યો એની જોખમદારીએ. તો સ્વામીજી આની અંદર એવું છે કે માઠલા પકડ્યા પછી એને અહંકાર કર્યો તો એને પાપ લાગ્યો, જો ના કર્યો તો પછી એ ઉદય કર્મ છે. એટલે પાપ અને પુણ્ય બે કરતા ભાવથી લાગે પ્રભુ. કર્તાભા ના હોય તો કુદરતી રચના છે. કર્તાભા હોય તો જ પુણ્ય લાગે ને, પાપ લાગે ને. અચ્છા. ના એટલે આમાં માલિક ભાવ ઉભો કર્યો એને એની જોખમદારી વળી લીધી એવું સમય છેલ્લે. એટલે કહેવાનો મતલબ માછલા પકડ્યા એ કુદરતી રચના છે, પણ પછી છેલ્લે કીધું કે આ માછલા મારા છે તો માલિકી થઈ ગઈ. તો પાછું કુદરતી રચના ના જોયું તો જવાબદારી તો આવે ને. બરાબર. ઓકે. માલિકી ભાવ કરતા ભાવ બે માંથી એક ના થાય એનું નામ જ કુદરતી રચના. જો એને કુદરતી રચના જોઈ હોય અને અહંકાર ના કર્યો તો પછી એમાંથી મુક્ત થઈ ગયો છે, એ ઉદય કર્મ છે એવું ને સ્વામીજી? તો પછી જવાબદાર નથી પછી તો. અવસ્થા માત્ર કુદરતી રચના છે જ ને ભાઈ, ગમે તે એની.
બસ સ્વામીજી આશીર્વાદ આપજો. જય સચિદાનંદ. જરૂર જરૂર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. સુરેન્દ્રભાઈ जैसे मैं जैन धर्म से हूँ, अभी पर्युषण पर्व शुरू हो गया है तो ये सब चलता है, पाप को धोना है, अपने को क्षमा करना है और आत्मा को धोना है, ये सब गुरु महाराज लोग ये सब बताते रहते हैं और बोलते हैं कि उपवास करो, तप करो, इससे तुम्हारा कर्म की निर्जरा होती है और पाप पूरे धोए जाते हैं. तो ये 8 दिन में अपन जैन लोग जो करते हैं, ये सच में ये अपने सनातन सत्य के हिसाब से इस पर प्रकाश डालिए स्वामी जी, ये क्या बात है. ये सब ये तो ये जैन धर्म में जो क्रिया बताई गई है 8 दिन की जो पर्युषण पर्व की, वो तो धार्मिक सत्य है और पापों को मिटाने के लिए और पुण्य उपार्जन करने का ये पर्व है. ये पर्व मुक्ति की ओर आगे ले जाने के लिए पर्व नहीं है, मगर अफकोर्स ये पर्व का जो भी लोग क्रमिक मार्ग में फॉलो करते हैं, इसका कर्म पाप या हल्का हो जाता है या नाश भी हो जाता है और पुण्य उपार्जन भी होता है तप जप त्याग करके, तो ये हो सकता है, मगर ये मुक्ति का मार्ग नहीं है. मुक्ति का मार्ग तो मन वचन काय से मुक्त रहने की जो कला प्राप्त होती है और शुद्धात्मा में रहने की कला प्राप्त होती है, वहां से शुरू होता है. फिर वो तो मन वचन काय सब्जेक्ट ही नहीं रहता है इसमें. तो ये निर्जरा वर्ग जो शब्द यूज करते हैं ये सब लोग, ये निर्जरा सही में होती है इससे स्वामी जी? निर्जरा अज्ञान होता है तो निर्जरा कैसे होगी? हाँ, निर्जरा को आप डिस्चार्ज के रूप में बताओगे तो निर्जरा है, मगर वो संवर पूर्वक निर्जरा नहीं है, बंध पूर्वक निर्जरा है. तो निर्जरा तो किसको सच्ची कहेंगे? संवर पूर्वक होती है. संवर का मतलब नया कर्म नहीं बने और पुराना खत्म हो जाता है, वो निर्जरा की वैल्यू है. मगर पुराना डिस्चार्ज हो जाए, निर्जरा हो जाए और नया बंद पड़े तो वो तो होता ही है सबको. ये तो पूरा कर्म फल के साइकिल तो चलती रहती है. ये तो दृष्टि से ही हो सकता है स्वामी जी, और ये क्रिया विज्ञान से तो कुछ हो ही नहीं सकता है ना. सनातन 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 दृष्टि भेद दृष्टि अगर जहां तक नहीं प्राप्त हुई और जहां तक इसका उपयोग नहीं करते हैं, वहां तक तो मुक्ति के मार्ग में आगे बढ़ना संभव ही नहीं है. जहां तक आपका सब्जेक्ट पाप और पुण्य है, वहां तक तो संसार है ही, मुक्ति का मार्ग ही नहीं है. आप जब पाप पुण्य की बात करते हो तो पाप पुण्य तो प्रकृति को लगता है, और जब पाप पुण्य को शून्य करना, यही तो मुक्ति का मार्ग है. मगर धर्म के हिसाब से सब सही है, मुक्ति के मार्ग के हिसाब से सही नहीं है, धर्म के मार्ग से सही है. ये उपवास तब से होता है कुछ दिन स्वामी जी? आप बोलिए. उपवास तब को इतना महत्व दिया जाता है, इससे सही में कुछ होता है आत्मा के लिए? जो करते आठाई करो, तेला करो, उपवास उपवास वो एक प्रकृति को संयम में, प्रकृति को जो आहार संज्ञा है उससे संयम में रखने का एक माध्यम है और मनोबल बढ़ाने का भी एक माध्यम है कि भी मेरे को नहीं खाना है, तो प्रकृति भी संयम में रहती है और आत्मविश्वास बढ़ता है कि मैं भूखा भी रह सकता हूं. तो ये अच्छी बात है, कोई गलत नहीं है इसमें, मगर उसमें अगर आत्मा की जागृति नहीं रहती है और मन वचन काया वो कुदरती रचना नहीं दिखता है, मन वचन काया अपने आप खत्म हो रहा है वो नहीं दिखता है, मन वचन काया की अवस्था कुदरती कानून के रूप में नहीं दिखती है, मन वचन काया की अवस्था का क्रिएटर ऑपरेटर डिस्ट्रॉयर कुदरत वो नहीं दिखता है, तो मुक्ति के मार्ग में आगे बढ़ना संभव नहीं है, मगर पुण्य हो सकता है. शुभ क्रिया से पुण्य हो सकता है. जय सच्चिदानंद. जय सच्चिदानंद. जय सच्चिदानंद स्वामी जी. जय सच्चिदानंद. मोटी मोटी वंदन अने पर्युषण ने हार्दिक शुभकामना तुमने पण. जरूर जरूर. મને એક સવાલ હતો કે છે ને, તીર્થંકર ભગવાન ને નર્ક ગતિ કેવી રીતના મળી શકે? કેમ કે
એમના તો એટલું તીર્થંકર સુધી પહોંચ્યું એ પણ આ છે ને, તમે નરગતિ સુધી, નરગતિમાં કેવી રીતના જઈ શકે છે કે નરગતિમાં એમ કર્મો ભોગવે છે કરીને, એટલે એવા કયા કર્મ? તીર્થંકર ભગવાન તીર્થંકર બન્યા પછી નર્ક ગતિમાં ના જઈ શકે, મકર તીર્થંકર બનવાનો જી તીર્થંકર બન્યા પહેલા નર્ક ગતિમાં જઈ શકે નહીં. પણ એમાં ઘણામાં મેં સાંભળ્યું ને, હું તો જઈ નથી, પણ એમાં આવ્યું છે ને ઘણામાં કે હમણાં તીર્થંકર ભગવાન નર્ક ગતિમાં છે કરીને, એવી રીતના. તીર્થંકર ભગવાન નહીં કેવું, તીર્થંકર ભગવાન નો જીવ બોલવાનો, જીવ. હા હા, જે તીર્થંકર થવાના છે ભવિષ્યમાં એનો જીવ અત્યારે નર્કમાં છે એવું માનવાનું, એવું સમજવાનું. તીર્થંકર નર્કમાં શું ના બોલાય, તીર્થંકર નર્કમાં ના હોય કોઈ દિવસ, એમનો જીવ એટલે. હા હા, જીવનો મતલબ જે ભવિષ્યમાં તીર્થંકર થવાના છે એ અત્યારે નર્કમાં પણ હોય શકે, દેવલોકમાં પણ હોય શકે, પશુયોનિમાં હોય શકે. તેમના કર્મ એટલા આ ગાઢ થયા હશે તે રીતના તો નર્ક ગતિ એમને મળી શકે. થાય ને, કેમ ના થાય. જય સચિદાનંદ. અને સ્વામીજી તમારા જેમ જ્ઞાન દર્શન ખુલ્યા છે રીતના અમારા જ્ઞાન દર્શન ખુલે એવી શક્તિ આપો. સુંદર આરાધના કરો જ્ઞાન દર્શન થી, એવી મારી શુભકામના આપને. હા, બહુ સરસ, બહુ સરસ. તમારા વગર બોલો શું કીધું, કીર્તિ બોલો તું જરા. તમારા વગર નું પહેલું પ્રદર્શન હશે કહો. પણ અમે હાજર થઈ ગયા ને સાહેબ, અમારા વગર નું ક્યાં છે. ટેકનોલોજી નો આભાર. બસ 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 બસ, ના અમને પણ, અમને જેમ બધાને વ્યવહાર થી પ્રકૃતિ કરીને અમને મળવાનું મન થાય, એમ અમારી પ્રકૃતિ ને પણ આ બધા સાયન્ટિસ્ટો ને મળવાનું, મુમુક્ષુઓ ને મળવાનું, મહાત્મા ને મળવાનું પણ મન પ્રકૃતિ ને થાય ને સાહેબ. ના કેવી રીતે થાય, થાય થાય થાય, એટલે જ આજે નેટવર્ક બરાબર હાલી રહ્યું છે. બરાબર છે, બરાબર છે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ગેલેક્સી એ 1 2 લખ્યું છે, નામ નથી આપનું, તો આપની વિડિયો શરૂ કરો. તમે હાથ ઊંચો કર્યો છે. તમારું બીજી વાર નામ લખજો હે પ્લીઝ. આશા શેઠી ફ્રોમ શિમોગા સે, આશા શેઠી. હા હા, નામ લખના અભી આપકા. જય સચ્ચિદાનંદ, બોલિયો બોલિયો. જય સચ્ચિદાનંદ સ્વામીજી, આપકે ચરણોમે કોટિ કોટ પ્રણામ અને કૃતજ્ઞતા. આપકી કૃપા સે મિલા હે મુજે મે મુક્તિ માર્ગ મિલા હે, એક એ વિજ્ઞાન સમજ સકો એસે મુજે આશીર્વાદ દીજીએ સ્વામીજી. મેં શિમોગા સે બાત કર રહી હું, મેં વોટ્સએપ મેં આપકા આશીર્વાદ બહુત મિલા થા મુજે, અભી ખુદ આપકા દર્શન હો રહા હૈ ઇસલિયે મેં બહુત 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 આભાર હું આપકે ચરણો મેં કોટિ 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 પ્રણામ સ્વામીજી. મેરા યે ક્વેશ્ચન હૈ કી વિના બોડી પ્રેતાત્મા કિતને સાલ તક રહે સકતા હૈ. જ્યાદાતર થોડે સમય કે લિયે હોતા હૈ, 4 મહિના, 2 મહિના, 4 મહિના, 6 મહિના, જ્યાદા જ્યાદા નહીં રહેતા હૈ. અચ્છા, તો હમારા રિશ્તેદાર મેં કોઈ કો કિસી કો એક હુઆ હૈ કિ તો બહુત તકલીફ હો રહા હૈ, ઉનકો તો પૂરા વિધિ કર લિયા ફિર ભી વો ઇસમે સફર કર રહા હૈ, એસે બોલ રહા હૈ કિ પ્રેતાત્મા કા એઆઈ કરકે બહુત સાલ હો ગયા વો બઢિયા હોતી. વો પ્રેતાત્મા, પ્રેતાત્મા નહીં હોતા હૈ, લંબે સમય કે લિયે હોતા હૈ, નહીં તો વો હોતા હૈ જો હલકે પ્રકાર કે, જો ભુવનવાસી દેવી દેવતા હોતે હૈ ના હલકે પ્રકાર કે, ભૂત પિશાચ એસા કુછ હોતા હૈ ને, તો વો તો ઉનકા લાઈફ લંબા હોતા હૈ. મગર હા,
हमको मिलेगा वो तो हिसाब के हिसाब से मिलेगा, मगर उनका लाइफ तो लंबा होता है, मगर प्रेत आत्मा का तो लाइफ ही लंबा नहीं होता है। तो फिर इसको अवगति बोलते हैं, और वो तो देवगति का है, मगर देवगति लोक कक्षा की है, आप समझे। अच्छा, समझे। तो उनका आयुष्य तो 1000 साल का होता है, 5000 का होता है, 10000 का होता है, मगर हमारे साथ उसका कितना व्यवहार रहेगा, जितना हिसाब है इतना। वो अपनी मर्जी से कुछ नहीं कर सकते, हिसाब के बाहर कोई कुछ नहीं कर सकता है। ये दुनिया में चारों गति में कोई स्वतंत्र है ही नहीं, सभी व्यक्तियों के कर्मों के हिसाब के मुताबिक ही करना पड़ता है, अपनी मर्जी के मुताबिक कुछ नहीं कर सकते हैं। अच्छा, तो डरने की जरूरत नहीं है, जागृत रहने की जरूरत। वो तो बहुत तकलीफ है उनको, तो ऐसा कर रहे हैं कि पहले थोड़ा खाना खाते थे, अभी तो बहुत बहुत खाते हैं और तकलीफ बहुत देते हैं बहू को, ऐसा बहुत करते हैं। वो तो मेरी ब्रदर का बेटी है, वो बहू, वो तो बहुत बहुत तकलीफ में है वो अभी। वो तो वो ससुर तो इतना करते हैं कि सभी अंदर ही करते हैं, सभी कुछ नहीं कर सकते उनका काम। अभी तो बहुत बहुत हो गया, बढ़ गया है उनका तकलीफ। वो साइकोलॉजिकल होगा क्या? कोई बात नहीं, ये हमको यही देखना है कि ये कर्मों का भुगतान जो है और कर्मों का जो हिसाब है वो खत्म हो रहा है, यही दृष्टि से देखना है, क्योंकि राग द्वेष करने से कोई फायदा नहीं। अच्छा अच्छा, ठीक है बाबू। हमको ये देखना है कि हर रोज ये हिसाब खत्म हो रहा है, अच्छा शुरू नहीं हो रहा है, खत्म हो रहा है। अच्छा बहुत बहुत धन्यवाद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। गंगा बेन अनम्यूट। प्रभु कोटि कोटि वंदन अपर्व निमित्ते। जय सच्चिदानंद, बोलिए बोलिए। तुम्हारा अज्ञान नो नाश था, जन्म मरण थी मुक्त थी, एवं आशीर्वाद आपो। जरूर जरूर, आप क्या थी बोलो छो? गंगा बेन बोलू छो, अपने भूरी बेन ना दीकरी। अच्छा अच्छा अच्छा, ओके ओके ओके, जरूर, मारा खूब खूब आशीर्वाद छे, खूब खूब प्रगति करो, जय सच्चिदानंद, जय सच्चिदानंद। आशाबेन, बस स्वामी जी अच्छे लो छे, आशाबेन अनम्यूट। ओके, बाकी नहीं ना? बस अच्छे लो छे। हां ओके, फाइन फाइन, नो प्रॉब्लम। हेलो, अवाज नहीं आवतो तमारो आशा बेन? अवाज अवाज नहीं सुनाई नहीं रहा। नहीं आवाज आवाज हेलो, अभी बोलो। जय सच्चिदानंद स्वामी जी, बस जागृति जागृति बनी रहे, और अब क्योंकि पोजीशन पर्व आज से शुरू हुआ है तो बस जागृति बन जाए, और वो जो भी है हमारे दिल में कि बस अज्ञान मिट जाए स्वामी जी, क्योंकि जैन जैन कट्टर कट्टरता जैन वो लेके आया है ना पुद्गल जी, तो अज्ञान पूरा मिटाना है, बस उसी में मैं लगी रहूं और कई क्रियाओं में नहीं जाऊं वापस, ऐसी मुझे शक्ति चाहिए स्वामी जी। बस बस, हमको अपने अभी ज्ञान दर्शन में रहना है और अवस्थाओं को देखते रहना है, बस यही हमारी जागृति है, और जागृति के आधार से जो कुछ हो रहा है वो सिर्फ कुदरती रचना है, उसमें करना न करना उसमें पढ़ने की जरूरत नहीं है। अगर प्रकृति लेकर आई है क्रियाकांड करने का तो वो करती रहेंगी, नहीं लाए तो नहीं करेंगी। हमको करना न करना वो सब्जेक्ट में नहीं जाना है, हमको तो प्रकृति जो कुछ भी करे इसको कुदरती रचना ही देखना है, ये शक्ति चाहिए स्वामी जी। बस कुदरती हर अवस्था कुदरती रचना ही देखी, और जो कुछ भी मुझे बस आपके बस आप अज्ञान मिट जाए पूरा और मोक्ष की तरफ आगे बढ़े, मुक्ति मुक्ति की तरफ आगे बढ़े, यही मेरी आशीर्वाद चाहिए स्वामी। जय सच्चिदानंद, मेरा खूब खूब आशीर्वाद है। जय सच्चिदानंद, जय सच्चिदानंद। प्रार्थना बुलावानी छे? प्रार्थना स्वामी जी छे क्या कोई? हाँ, पर छता कोई रिपीट कर जो। हाँ भले, हाँ ऐसे तो बोल पड़े का जो ना जो है। हाँ हाँ, आप तो कर जो, कई बात नहीं हो, मैं बोला हूँ। हे अंतर्यामी परमात्मा,
हे अंतर्यामी परमात्मा, आप दरेक जीव मात्र मा विराजमान छो, आप दरेक जीव मात्र मा विराजमान छो, तेमज मारा मा पण बिराजेला छो, तेमज मारा मा पण बिराजेला छो, आपनु स्वरूप, आपनु स्वरूप, तेज मारु स्वरूप छे, तेज मारु स्वरूप छे, मारु स्वरूप, मारु स्वरूप शुद्धात्मा छे, शुद्धात्मा छे, हे शुद्धात्मा भगवान, हे शुद्धात्मा भगवान, हूँ आपने अभेद भावे, हूँ आपने अभेद भावे, अत्यंत भक्ति पूर्वक, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू, नमस्कार करू छू, अज्ञानताए करीने, अज्ञानताए करीने, अजागृतिए करीने, अजागृतिए करीने, मिथ्या ज्ञान मिथ्या दर्शन संबंधी, मिथ्या ज्ञान मिथ्या दर्शन संबंधी दृष्टि थी जे कई पण दोषो थया छे, दृष्टि थी जे कई पण दोषो थया छे, अने थाय छे, अने थाय छे, ए सर्व दोषो ने, ए सर्व दोषो ने आपनी समक्ष, आपनी समक्ष जाहिर करू छूं, जाहिर करू छूं, तेनो हृदय पूर्वक, तेनो हृदय पूर्वक खूब पछतावो करू छूं, खूब पछतावो करू छूं, अने आपनी पासे, अने आपनी पासे क्षमा प्रार्थू छूं, क्षमा प्रार्थू छूं, हे प्रभु, हे प्रभु मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, अने फरी फरी आवा दृष्टि संबंधी दोषो, अने फरी फरी आवा दृष्टि संबंधी दोषो क्यारे पण न करूं, क्यारे पण न करूं, एवी आप मने शक्ति आपो, एवी आप मने शक्ति आपो, हे शुद्धात्मा भगवान, हे शुद्धात्मा भगवान, आप एवी कृपा करो के, आप एवी कृपा करो के अमने भेदभाव छूटी जाए, अमने भेदभाव छूटी जाए, अने अभेद स्वरूप प्राप्त थाय, अने अभेद स्वरूप प्राप्त थाय, अमे तमारा मा, अमे तमारा मा अभेद स्वरूपे, अभेद स्वरूपे तन्मयाकार रहिए, तन्मयाकार रहिए, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद।